યશોદાનંદન જય વ્રજનરંજન યમુના તીરા વનચારી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. રતિલાલ હરે પ્રભુ કૃષ્ણ વેલકમ. પ્રભુજી, સાદર સ્વપ્નાવરા પ્રણામ. માતાજી હરે વેલકમ કૃષ્ણ પ્રભુજી, વેલકમ. દંડવત પ્રણામ. હેમલતા સોરઠિયા માતાજી, નૈના નડિયાદરા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, ભાનુબેન કાવઠિયા માતાજી, પાયલ શાહ માતાજી, સુરક્ષા પટેલ માતાજી, અર્ચના દવે માતાજી. હરે કૃષ્ણ. બીના માતાજી એન્ડ હરે પરેશ શાહ. કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે પારુલ કૃષ્ણ સેજપાલ પ્રભુજી. માતાજી, હરે કૃષ્ણ વેલકમ. ફાલ્ગુની ભાવસાર માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વેલકમ વેલકમ. સ્વાગત છે આપનું. ઓકે. તારાબેન જંકના વારોટ માતાજી, સ્વભક્તિ શ્રીયા માતાજી એન્ડ હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. વેલકમ માતાજી, સ્વાગત છે આપનું. આટલા પાર્ટિસિપેન્ટમાં પ્રભુજીમાં હરે મહિપાલસિંહ કૃષ્ણ સોલંકી. પ્રભુજી. હરે કૃષ્ણ. મહિપાલસિંહ પ્રભુ વેલકમ. યશ રંજન માતાજી એન્ડ કલ્પેશ પરમાર પ્રભુ વેલકમ. ભાવના વાલા હરે મેમ કૃષ્ણ પ્રભુજી. પ્રણામ પ્રભુ વેલકમ. ખૂબ હરે ખૂબ આપ કૃષ્ણ સૌનું પ્રભુજી. સ્વાગત છે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી ભગવદ ગીતા બેઝિક કોર્સ 49મી બેચ અને અધ્યાય 7માની ચર્ચાઓ કરવા માટે હું આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. શરૂઆત કરશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી શરૂઆત કરશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सगणललिता श्री विशङ्खान्वितंश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ. ત્યારે વેલકમ પુષ્પા માતાજી, ભાનુબેન, જયશ્રી બા પરમાર માતાજી અને હરે હમણાં જે કૃષ્ણ કોઈ પ્રભુજી. વેલકમ હમણાં જે કોઈ વૈષ્ણવો જોડાયા છે બધાનું ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વિક્રમી કૃષ્ણ પ્રભુ વેલકમ. સ્વાગત છે પ્રભુ. સુનીતાબેન રાવલ માતાજી, શોભના વોરા માતાજી, શશી માતાજી, હરે કૃષ્ણ એન્ડ જાગૃતિ માલવિયા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, હેમલતા માતાજી, શીરલ માતાજી વેલકમ. મુકેશ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વેલકમ. સ્વાગત છે આપ સૌનું. આપણે શરૂઆત કરશું
આજનો હરે અધ્યાય કૃષ્ણ પ્રભુ, સાત. દંડવત પ્રણામ. પ્રભુજી. પ્રણામ પ્રભુજી, દંડવત પ્રણામ. વેલકમ. સ્વાગત છે આપ સૌનું. અત્યાર સુધી આપણે 6 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 7મા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ. રવિવાર છે, માયાનો દિવસ છે, બરાબર. એટલે લોકો ઉઠે મોડા અને એમાં ભગવદ ગીતા માટે વહેલું ઉઠવું, ક્લાસ માટે, તો આજ ભગવાન સ્વયં કહે છે કે લાખો કરોડોમાંથી કોઈ એવા વિરલાઓ હોય કે જે માયાના પંજામાંથી બહાર નીકળીને ભગવદ ગીતાના શરણે આવે. હું નથી કહેતો, સ્વયં ભગવાન કહેશે આજે, બરાબર. તો નાનું એવું રિવિઝન આગળના અધ્યાયનું લઈ લઈએ, જેથી આપને ખબર પડે કે આ અધ્યાય કેવી રીતના શરૂઆત થઈ છે. તો પેલા અધ્યાયમાં અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો, બીજા અધ્યાયમાં એ 5 કારણના જવાબ, બરાબર. ત્રીજા અધ્યાયમાં અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ થયા. ભગવાને પૂછ્યું, ભગવાન જ્ઞાન યોગ તરફ મારે વધવાનું છે આગળ કે કર્મયોગ તરફ આગળ વધવું? ભગવાન હું ભક્તિ માર્ગ અપનાવું કે ત્યાગ વૈરાગ્યનો માર્ગ અપનાવું? ત્રીજા અધ્યાયમાં ભગવાન એનો જવાબ કર્મયોગ દ્વારા આપે છે અને ભગવાન અર્જુનને કહે છે, અર્જુન કર્મ તો કરવું જ પડશે. ચોથા અધ્યાયમાં ભગવાન સતત કન્ટિન્યુટીમાં દિવ્ય જ્ઞાન આપે છે. તો અર્જુન પાછા કન્ફ્યુઝ થાય કે પ્રભુ, તો હવે મારે દિવ્ય જ્ઞાન મતલબ જ્ઞાન માર્ગ ઉપર જાવ કે કર્મ માર્ગ ઉપર જાવ? આ કન્ફ્યુઝનના કારણે 5મા અધ્યાયની શરૂઆતમાં પાછા અર્જુન પ્રશ્ન પૂછે કે પ્રભુ, તો હવે મને કહો કે મારે દિવ્ય જ્ઞાન યોગ એટલે કે ભક્તિ યોગ તરફ આગળ વધવું કે કર્મ કે પછી જ્ઞાન માર્ગ, બરાબર, એ મતલબ વૈરાગ્ય વાળા માર્ગ ઉપર ચાલુ કે કર્મયોગ વાળો ભક્તિ યોગ વાળો માર્ગ છે એમાં ચાલુ? આઈ એમ કન્ફ્યુઝડ, બરાબર. તો ભગવાન એને 5મો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવના યુગ કર્મયોગ આપે છે અને અર્જુનના બધા જ કન્ફ્યુઝન છે દૂર થાય છે. અને ભગવાન કહે છે, અર્જુન બ્રહ્મણાધાય કર્માણી, બરાબર, પદ્મપત્રમ વિવાંભસા, કે જેવી રીતના કમળ છે કાદવની વચ્ચે રહીને પણ એના કાદવ અને પાણીથી ખડાતો નથી, એમ મારા ભક્તો છે આ સંસારની વચ્ચે રહી અને ભક્તિ કરે છે અને સંસારના પાપ અને પુણ્ય, સતોગુણ રજોગુણ તમોગુણ અને આ બધા દ્વૈત ભાવથી એ ક્યારે ખડાતા નથી અને સંસારની વચ્ચે રહીને પણ એ ભગવત ધામને પ્રાપ્ત કરે છે. જેમ કે મહાન સંતો છે, બધા સંસારની વચ્ચે રહ્યા અને બધા જીવોને ભગવત ધામ લઈ જવા માટેની પ્રેરણા આપી, બરાબર. જેમ કે આપણા બધા ગોસ્વામી, આપણા બધા આચાર્ય, તમે જો સંસારની વચ્ચે રહ્યા. પ્રભુપાદ સંસારની વચ્ચે રહ્યા અને અમેરિકા, માયાનો ગઢ કહેવાય અમેરિકા, ન્યુયોર્ક ગયા, બરાબર. ન્યુયોર્કમાં એ બધા અંગ્રેજોની વચ્ચે રહીને પણ એને ભગવત, બરાબર, એની ચર્ચા કરી, ભગવાનની ચર્ચા કરીને બધાને ભગવત ધામ લઈ ગયા. તો ભગવાન પોતે કહે છે, મારો ભક્ત આવી રીતના રહે છે, સંસારની વચ્ચે રહે છે અને બધાને ભગવત ધામ લઈ જવા માટે પ્રેરણા આપે છે. ઓકે, તો આ બધી ચર્ચા થઈ ગઈ 5મા અધ્યાયમાં અને અર્જુનને ખબર પડી ગઈ કે નહીં, મારે આ રીતના કર્મ કરવું છે. પણ એક કન્ફ્યુઝન હતી કે બધું છોડીને કોઈ જંગલમાં જતું રહે, હિમાલયમાં જતું રહે તો શ્રેષ્ઠ કહેવાતું હશે ને? એક પગે ઉભો રહે અને યોગી, તો એને તો યોગી કહેવાય. કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરી આવે તો, ધારો કે હિમાલયમાં જાય, 12 વર્ષ તપશ્ચર્યા કરે તો સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે મહાભારતની અંદર કે 12 વર્ષ કોઈ તપશ્ચર્યા હિમાલયમાં જઈને કરે તો એને સિદ્ધિ પ્રાપ્ત થાય, બરાબર. આવીને તમારું મન વાંચી શકે, બરાબર. આ રીતના આમ કરે તો રુદ્રાક્ષ કાઢે, કંકુ કાઢે, બરાબર. તમને કઈક આવી રીતના ચોખા કાઢીને આપે, તમને એમ કે ભાઈ તિજોરીમાં રાખજો, પૈસા ખૂટશે નહીં. તો આ બધું છે, આ બધી સિદ્ધિઓ છે અને અમુક ખોટા પણ હોય છે, પણ શાસ્ત્ર નિર્મિત જે સિદ્ધિ છે આ બધી. તો અર્જુનને એમ થાય કે તો આ તો મોટા યોગી કહેવાય ને, ખાલી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરવું, એના કરતા તો આ મોટા યોગી છે. હિમાલયમાં ગયા હતા, ટાઢ તડકો એને સહન કર્યો, બરફની ઠંડી સહન કરી છે. તો ભગવાન એને સમજાવે છે કે અર્જુન, સાચો યોગ એ નથી કે કોઈ હિમાલયમાં જઈને એક પગે ઉભા રહી જાય, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ સુધી પહોંચે અષ્ટાંગ યોગના માર્ગેથી, એ સાચો યોગી નથી. અને ભગવાન ગઈકાલે આપણને 6ઠા અધ્યાયના અંતે ખૂબ સરસ એક શ્લોક આપ્યો. કોઈને શ્લોક યાદ છે તો તમે બોલી શકો. કયો શ્લોક હતો? બોલો. યોગીનામપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મનાં શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્તો તમોમત. હરી બોલ. યોગી નામ અપી સર્વેશામ એટલે, યોગી નામ અપી સર્વેશામ એટલે, બોલો, માઇક ચાલુ કરો. સર્વયોગીઓમાં શ્રેષ્ઠ. બધા પ્રકારના યોગીઓમાંથી, યોગી નામ અપી સર્વેશામ મદગતેન અંતરાત્મના એટલે, મદગતેન, મત એટલે હું કૃષ્ણ, બરાબર. મદગતેન અંતરાત્મના, જેના અંતરાત્માની અંદર મદગતેન મારું ચિંતન થાય છે, બરાબર. ભગવાનને જે સતત યાદ કરે છે, નરસિંહ મહેતા, મીરાબાઈ, શિલ પ્રભુપાદજી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, બરાબર. અને પછી શું કરે છે તો કે શ્રદ્ધાપૂર્વક શું કરે છે? ભજતે. શું કરે છે? ભક્તિ કરે છે. ત્યાં શ્રદ્ધાપૂર્વક યોગ કરવાની વાત નથી, જ્ઞાન માર્ગની વાત નથી, નિષ્કામ કર્મ નહીં, સકામ કર્મ નહીં. બહુ ક્લિયર કટ સ્ટેટમેન્ટ 6ઠા અધ્યાયના અંતે આપી દીધું. ભગવાને 6 અધ્યાય સુધીમાં અલગ અલગ માર્ગ આપણને
બતાવ્યા. સાંખ્ય યોગ વાળો રસ્તો આપણને બતાવ્યો બીજા અધ્યાયની અંદર, કર્મયોગ વાળો રસ્તો, સકામ કર્મયોગ પણ બતાવ્યો. બરાબર, હતો વા પ્રાપ્ત સ્વર્ગ વાળા શ્લોકથી. બરાબર, નિષ્કામ કર્મયોગ પણ બતાવ્યો, કર્મની વાધિકા રસ્તે માં ફલેસુ કદાચનમ વાળા શ્લોકથી. અને ભક્તિ માર્ગ પણ બતાવ્યો હતો, નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. બરાબર, અને આપણને છઠ્ઠા અધ્યાયની અંદર ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, હઠયોગ, બરાબર, એના વિશેની પણ માહિતી આપી છે કે આ રીતના તપશ્ચર્યા કરવી જોઈએ, આવું વાસન જોઈએ, એકાંત સ્થળે જતું રહેવાનું છે, બ્રહ્મચર્યનું પાલન કરવું છે. બરાબર, અને ભયથી રહિત થવાનું છે, ક્રોધથી રહિત થવાનું છે, બધામાં સમભાવની, બરાબર, સમ, બરાબર, એ દ્રષ્ટિ કેળવવાની છે. તો આ બધા અલગ અલગ માર્ગ ભગવાને કહી દીધા આપણને છઠ્ઠા અધ્યાયના અંત સુધીમાં. અને એ બધા માર્ગનું વર્ણન કર્યા પછી છઠ્ઠા અધ્યાયના અંતે ભગવાને શું કીધું કે અર્જુન, ખરેખર જો કોઈ યોગી હોય તો કોણ છે? તો કે શ્રદ્ધાવાન ભજતે યો મામ, જે મારું ભજન કરે છે, જે મારી ભક્તિ કરે છે. બરાબર, આ મારો ઉત્તમ કક્ષાનો ભક્ત છે. ભગવાન એકચ્યુઅલી મ્યુટ કરી દેજો તમારો. કોઈને સેવા જોઈએ છે બેકગ્રાઉન્ડમાં માઇક બંધ કરવા માટે? કોઈ રેડી છે આજે સેવા લેવા માટે? કોહોસ્ટની સેવા, વિડીયો ઓન ઓફ કરવું, માઇક ચાલુ બંધ કરવું. સુરક્ષા માતાજી, ઓકે, ચાલો તમને કોહોસ્ટની સેવા આપું છું. ઓકે, યસ, વિક્રમી પ્રભુ ઓલ્સો ધેર, યસ પ્રભુ, એન્ડ ઉર્મિલા સાધુ માતાજી. ચાલો, 3 આપણા આજે કોર્સ છે જે તમને તમારું માઇક અચાનક ચાલુ થશે તમારા અજાણતા તો બંધ કરવામાં તમને મદદ કરશે. બરાબર, તો છઠ્ઠા અધ્યાયના અંત સુધીમાં આ બધી ચર્ચાઓ થઈ ચૂકી છે. અને હવે તમને બધાને પણ એ વસ્તુનો ખ્યાલ આવી ગયો કે ખરો યોગી કોણ છે, ભગવાન ભગવદ્ ગીતામાં કયા યોગીની વાત કરે છે. આ વસ્તુનો તમને અત્યાર સુધી હવે ખ્યાલ આવી ગયો છે. ઓકે, હવે ભગવાન એમ કીધું કે અર્જુન, મદગતેન અંતરાત્મના, જેના અંતરાત્મામાં સતત મારું ચિંતન થાય, બરાબર, શ્રદ્ધા પૂર્વક, બરાબર, જે મારું ભજન કરે છે, આ ઉત્તમ કક્ષાનો યોગી છે. તો અર્જુન કે પ્રભુ, તમારું ચિંતન કરવું હોય તો તમારા વિશે જ્ઞાનની જરૂર પડે. બરાબર ને, કોઈ વિશે તમારે વિચારવું હોય, કોઈને તમારે યાદ કરવા હોય તો તમારે એના વિશે કંઈક જાણવું પડે ને. બરાબર, ધારો કે હું તમને યાદ કરું, તમે મને યાદ કરો, ક્યારે? તમે મારા વિશે કંઈક જાણતા હોય, હું તમારા વિશે કંઈક જાણતો હોય, તો હું તમને ક્યારેક યાદ કરું ને. હું તમને લોકોને શું કામ કહું છું, ભાઈ તમે લોકો વિડીયો ઓન રાખીને ક્લાસ એટેન્ડ કરો. ક્યારેક તમે પ્રશ્નના જવાબ આપવા માટે તમે આગળ આવો. બરાબર, ક્યારેક તમે પ્રશ્ન પૂછવા માટે આગળ આવો. જેનાથી શું થશે? જેનાથી આપણા વૈષ્ણવોની વચ્ચે એક આત્મીયતા બંધાશે. બરાબર, અને ક્યારેક તમે યાત્રામાં મળશો તો તરત ઓળખી જાઓ. બરાબર ને, આપણે બધા મળ્યા હતા મેંગલુરુ, કેટલા બધા લોકો આપણે મેંગલુરુ ગયા હતા, એની પહેલા આપણે માયાપુર ગયા હતા, એની પહેલા આપણે ડાકોરની યાત્રા કરી ચૂક્યા છીએ સાથે. બરાબર ને, ક્લાસમાં વિડીયો ઓન રાખીને જે હોય તો એમ લાગે કે આપણે રોજ મળીએ છીએ. બરાબર, તો તમે મારા વિશે વિચારી શકો, હું તમારા વિશે વિચારી શકું. ક્યારે? હું વિડીયો ઓન રાખીને ક્લાસ લઉં છું એટલે. હમણાં હું વિડીયો બંધ રાખીને ક્લાસ લેતો હોય ને ખાલી મારો અવાજ જ તમને આવતો હોય, તમે મને ક્યારેય ના જોયા હોય, તો મારા વિશે વિચારવું અઘરું પડે. હું તમારા વિશે કેમ વિચારી શકું? બરાબર, તો જેના વિશે આપણે કંઈક જાણતા હોય, બરાબર, જેના વિશે આપણે જોયો હોય, જાણ્યું હોય, તો આપણે એના વિશે ચિંતન કરી શકીએ, એના વિશે આપણે વિચારી શકીએ. બરાબર ને? ઓકે, એટલે અહીંયા અર્જુનના મનમાં એ પ્રશ્ન થયો કે પ્રભુ, તમારા વિશે કંઈક જ્ઞાન આપો, જેથી તમારું ચિંતન થાય, જેથી અમે શ્રદ્ધાપૂર્વક ભજતે તમારી ભક્તિ કરી શકીએ. એટલે અર્જુનના પ્રશ્ન વગર આ અધ્યાયની શરૂઆત થાય છે પરમેશ્વરનું જ્ઞાન. જો ભગવદ ગીતામાં ઘણી બધી જગ્યાએ અર્જુનનો પ્રશ્ન નથી અને ભગવાન તરત જ્ઞાન આપવાની શરૂઆત કરે છે, તો આપણા મનમાં પ્રશ્ન ઉઠે કે ભાઈ આને આગળના શ્લોક સાથે કેમ કનેક્ટ કરવું? અર્જુન પ્રશ્ન પૂછે તો સ્વાભાવિક છે ભાઈ, બરાબર. બીજા અધ્યાયમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો તો પ્રભુ સ્થિત પ્રજ્ઞાના લક્ષણો કેવા હોય, કેવી રીતના ચાલે, કેવી રીતના બેસે, શું એના લક્ષણો? તો ભગવાને જવાબ આપ્યો. બરાબર, પણ અહીંયા તો કોઈ પ્રશ્ન નથી, તો આપણને એમ થાય કે આ અધ્યાય કેવી રીતના ચાલુ થઈ ગયો હશે, આગળના અધ્યાય સાથે કઈ કનેક્શન છે? ઉડતું ઉડતું ભગવાન ચાલુ કરી દીધું. ભગવાન અંતર્યામી છે, ભગવાન અંતર્યામી છે, અને ભગવાન ક્ષેત્રજ્ઞ પણ છે. આપણે 13મા અધ્યાયમાં જોશું. એટલે ભગવાન ત્યાં પણ કે છે ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે હું બધાના હૃદયમાં બિરાજું છું. સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો, તો તમારા અને મારા હૃદયમાં પણ બિરાજે છે. બરાબર ને, એવી રીતના અર્જુનના હૃદયમાં પણ પરમાત્મા તરીકે. તો અર્જુનના મનમાં ઉઠતા પ્રશ્ન ભગવાનને ખબર છે. તો અર્જુન પૂછે તો બરાબર છે, અર્જુન ના પૂછે તો પણ ભગવાનને ખબર છે. એમ તમે લોકોએ પણ ક્યારેક એવી ઈચ્છા વ્યક્ત કરી હશે, બરાબર, કોઈ પણ કારણો હશે,
બરાબર. આજે આપણે જોઈશું કે ઘણા બધા કારણોસર લોકો ભક્તિ માર્ગ ઉપર આવતા હોય, ભગવદ ગીતાના શરણે આવતા હોય. 4 પ્રકારના લોકો છે ભગવાનના શરણે આવે, આજે આપણે જોશું. તો તમે પણ કંઈક આવું કારણ હશે, તમને પણ હૃદયમાં થોડી ક્યાંક ઈચ્છા થઈ હશે કે મારે ભગવાન વિશે જાણવું છે, મારે કૃષ્ણ વિશે જાણવું છે, ભગવાન કોણ છે, હું કોણ છું. આવા ક્યાંક ખૂણે ખાચ કે પ્રશ્ન થયા, અથવા એવું થયું છે હું શું કામ દુઃખી છું, મારા દુઃખના કારણ શું છે. આવા પ્રશ્ન જ્યારે થયા હશે તો ભગવાને આ ક્લાસ એરેન્જમેન્ટ તમારા માટે કર્યું. મને નિમિત્ત બનાવીને તમારી સામે બેસાડ્યો છે. ભાઈ તું બોલ ભાઈ. બરાબર. મેં જે જ્ઞાન આપ્યું છે ભગવદ ગીતામાં, અને મારા પ્રતિનિધિ શિલ પ્રભુપાદજીએ જે તમને સમજાવ્યું છે, એ જ જ્ઞાન તમે સમાજને આપો. તો સમાજમાંથી એવા એવા લોકોને પકડીને ભગવાન અહીંયા આપણી સામે બેસાડે છે કે જેને હૃદયમાં ઈચ્છા કરી હતી. બરાબર ને? તમે ડાયરેક્ટ તો કૃષ્ણને ઓળખતા નથી, પણ ભગવાન તમારા હૃદયમાં છે એટલા માટે ભગવાન તમારા પ્રશ્ન જાણે છે, જેથી એને વ્યવસ્થા કરી છે કે તમે મને જાણો. તમે ઈચ્છા કરી છે ને, ચાલો હું તમારા માટે વ્યવસ્થા કરું છું. એવી જ રીતના અહીંયા અર્જુનના હૃદયમાં ઉઠતો પ્રશ્ન, અને ભગવાન એની વ્યવસ્થા કરે છે, અને હવે પરમેશ્વરનું જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. તમે જે ફોટો જોવો છો એ કયા વિષ્ણુ ભગવાન છે? ચતુર્ભુજ નારાયણ છે, પણ કયા નારાયણ છે કહેશો તમે? નથી ગર્ભોદક્ષાય વિષ્ણુ. કારણો ક્યાં? દક્ષ વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ હોય તો એના નાભીમાંથી કમળ નીકળતું હોય, કમળ ઉપર બ્રહ્માજી બિરાજમાન હોય, એના પગ ઉપર લક્ષ્મીજી સેવા કરી રહ્યા હોય, અને ગર્ભોદક્ષાય વિષ્ણુ અનંત શેષ ઉપર શયન કરી રહ્યા હોય. આ આટલા લક્ષણો છે ગર્ભોદક્ષાય વિષ્ણુના, જે શાસ્ત્રમાં આપ્યા છે. અને એક બ્રહ્માંડની અંદર હોય, આજુબાજુમાં ઢગલાબંધ બ્રહ્માંડ ન હોય. જયારે આજુબાજુમાં ઢગલાબંધ બ્રહ્માંડ છે, લક્ષ્મીજી ચરણ કમળમાં નથી, બરાબર, અનંત શેષ પણ નથી, ત્યારે સમજવું કે આ મહાવિષ્ણુ છે, સર્વ કારણોના કારણ. અને અહીંયા શિરોદક્ષાય વિષ્ણુ લખે શોભા માતાજી. શું કરશું હવે? ભક્તિ શાસ્ત્ર સુધી પહોંચી ગયા આપણે બધા. શું કહેવાનું મારે તમને બધાને? આ શિરોદક્ષાય વિષ્ણુ કેવી રીતના લાગે છે આપણને? ઓકે, ચાલો વાંચો, થોડું રીડિંગ કરો, અને ક્લાસ ધ્યાનપૂર્વક સાંભળો. આ મહાવિષ્ણુ છે, અનંત બ્રહ્માંડો એમાંથી પ્રગટ થાય છે. કારણોદક્ષાય વિષ્ણુ, કારણોદક્ષાય વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ. બરાબર. આ જ્ઞાન આપણે લેવા જવાનું છે. શાસ્ત્ર સાત્વક તંત્ર ત્યાં સુધી કહે છે કે જે કોઈ વ્યક્તિ 3 વિષ્ણુ, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ, આ 3 વિષ્ણુ વિશે જે કોઈ વ્યક્તિ જાણી લે ને, એનો આ જગતમાં પુનર્જન્મ થતો નથી. કારણ કે એને બધી ખબર પડી ગઈ, સૃષ્ટિનું સર્જન કેમ થાય છે, દેવી દેવતાઓની ઉત્પત્તિ કેવી રીતના થાય છે, બ્રહ્માજીની ઉત્પત્તિ કેવી રીતના થાય છે, બ્રહ્માજીની દિનચર્યા શું, બ્રહ્માજીનું જન્મ મૃત્યુ, દેવી દેવતાઓના જન્મ મૃત્યુ, આપણા પોતાના કર્મ, સૃષ્ટિનું નિર્માણ, હું શું કામ અહીંયા આવ્યો છું, મારું ક્યાં જવાનું. જે આ 3 વિષ્ણુ વિશે જાણે એ આ બધા જ પ્રશ્નોના જવાબ પણ જાણે. અને અને એને એ પણ ખબર છે ભગવાન કોણ છે, ઈશ્વર કોણ છે. બરાબર. તો એટલા માટે ભગવત ધામ જાય છે. શાસ્ત્રમાં લખ્યું છે, વેદની અંદર 3 વિષ્ણુને જે કોઈ જાણે, સાત્વક તંત્રની અંદર આનો ઉલ્લેખ છે, એ ભગવત ધામ જાય છે. તો જાણો. બરાબર. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, અનંત બ્રહ્માંડોને ઉત્પન્ન કરે એ મહાવિષ્ણુ. એક બ્રહ્માંડમાં પ્રવેશ કરે, જો અહીંયા નાના નાના બ્રહ્માંડ દેખાય છે, આમાં અંદર બેઠા છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. જો ઉપર અનંત શેષ છે, લક્ષ્મીજી જો એમના ચરણ કમળની સેવા કરે છે, આ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. અને આ ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી તમે જોવો તો અહીં બ્રહ્માજી છે, આછા આછા. બરાબર. એ બ્રહ્માજી જયારે આ 14 લોકનું નિર્માણ કરે છે, ત્યારે શિરોદક્ષાય વિષ્ણુએ 14 લોકના દરેક જીવની અંદર હૃદયમાં પ્રવેશ કરે પરમાત્મા સ્વરૂપે. તો આ 3 વિષ્ણુ વિશે ઉલ્લેખ છે. દેવી દેવતાઓ સ્વર્ગમાં જયારે યુદ્ધ થાય, બરાબર, અને જ્યારે ભગવાન, બરાબર, જે ઇન્દ્ર આદિ દેવી દેવતાઓ જયારે મુશ્કેલીમાં મુકાય, ત્યારે બધા દોડતા દોડતા બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજી બચાવો. બરાબર. અને બ્રહ્માજી એ બધાને લઈને ભગવાન શિવજી પાસે જાય. બરાબર. શિવજી થી પ્રોબ્લેમ જેટલા સોલ્વ થતા હોય એટલે સોલ્વ થાય, નહીતર શિવજી પોતાની અધ્યક્ષતામાં ક્ષીરસાગરના કિનારે ઉભા રહી શિરોદક્ષાય વિષ્ણુને બ્રહ્માજી સહિત પ્રાર્થના કરે. આનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની અંદર છે. બરાબર. ક્ષીરસાગરના કિનારે શિરોદક્ષાય વિષ્ણુને પ્રાર્થના કરવામાં આવે છે. એટલા માટે શિરોદક્ષાય વિષ્ણુને પ્રાર્થના કરી, ભગવાન તમે અવતાર લો. તો પછી જ અહીંયા જેટલા પણ અવતાર થાય છે એ ક્યાંથી થાય છે? શિરોદક્ષાય વિષ્ણુમાંથી. એટલા માટે જનરલ પબ્લિકને એવું છે કે અહીંયા જેટલા 10 અવતાર થયા શેમાંથી થયા? વિષ્ણુમાંથી. વાત તો સાચી છે, અવતાર શિરોદક્ષાય વિષ્ણુના છે, પણ શિરોદક્ષાય વિષ્ણુ ક્યાંથી આવ્યા? ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી. ગર્ભોદક્ષાય વિષ્ણુ ક્યાંથી આવ્યા? મહાવિષ્ણુમાંથી. મહાવિષ્ણુ ક્યાંથી આવ્યા? શંકર્ષણમાંથી. શંકર્ષણ ક્યાંથી આવ્યા? બલરામજીમાંથી. બલરામજી ક્યાંથી આવ્યા? કૃષ્ણમાંથી.
ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના 5મા અધ્યાયમાં લખે છે. બરાબર. આ નારદજી બ્રહ્માજીને પૂછે છે શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજા 7મા અધ્યાયની અંદર કે હે પિતાજી, મને તો એવું લાગે તમે જ ભગવાન છો. મને તો એવું લાગે તમે જ ભગવાન છો, કારણ કે હું તો બીજા કોઈને જોતો નથી. અહીં તમે આટલું મોટું સર્જન કરો છો. ત્યારે બ્રહ્માજી એમ કે છે કે હે પુત્ર, બરાબર છે, હું વેદોનો જ્ઞાતા છું. એવી કોઈ તપશ્ચર્યા નથી આ જગતમાં જે મેં નથી કરી. બ્રહ્માજીનો પોતાનો શ્લોક છે, બરાબર, વાંચજો તમે શ્રીમદ ભાગવતમ કેન્ટો 2. બ્રહ્માજી કહે છે મેં એવી કોઈ તપશ્ચર્યા નથી જે મેં ના કરી હોય. મેં વેદો વાંચ્યા છે, વેદોનો હું જ આપવા વાળો છું આ જગતની અંદર, બરાબર. અને હું એ જ મહાન બ્રહ્મા છું જેને આ બ્રહ્માંડની રચના કરી છે, સર્જન કર્યું છે. પણ હે મારા દીકરા, હું પણ એ પૂર્ણપણે જાણી નથી શકતો મારા પિતાજી વિશે, જેનું નામ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, બરાબર. એનો તાગ મેળવવો બહુ મુશ્કેલ છે. સ્વયં બ્રહ્માજી એમ કે છે. એવું નથી બ્રહ્માજી નથી જાણતા, એની વિનમ્રતા છે એકચ્યુઅલી. બ્રહ્માજી જાણે છે એટલે તો લખે છે ને, ઈશ્વર પરમ કૃષ્ણ, ને ખબર છે પરમ ઈશ્વર છે, કૃષ્ણ છે, બરાબર. તો આ છે ભગવાન વિશેનું જ્ઞાન. આ 3 વિષ્ણુ વિશે પણ જાણવું બહુ જરૂરી છે. હવે આગળ વધીએ તો આ અધ્યાય ને 5 અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યો છે, 5 અલગ અલગ વિભાગમાં. શરૂઆતનો પહેલા શ્લોક થી 3 શ્લોક જે છે એ ભગવાન પોતાના જ્ઞાનનો મહિમા સમજાવે છે. કારણ કે અર્જુને કીધું ને કે તમારા વિશે ચિંતન કરવું છે, મારે તમારું ભક્ત બનવું છે, બરાબર ને. હૃદયમાં પ્રશ્ન થયો ને, ભગવાને કીધું કે ભાઈ યોગી તો એ છે જે મારો ભક્ત છે. યોગી તો નરસિંહ મહેતા છે. નરસિંહ મહેતાની જે સમાધિ લાગે છે એ સાચી સમાધિની વ્યાખ્યા છે, બરાબર. યોગી તો મીરાબાઈ છે, એને જે સમાધિ લાગે છે એ સાચી સમાધિ છે, બરાબર ને. આખું ઘર ભેગું થઈને ઝેરનો કટોરો આપી દે છે મીરાબાઈને. મીરાબાઈ કે કાંઈ વાંધો નહીં, મારા ઠાકોરજીની જે ઈચ્છા હોય, બરાબર ને. કે હવે ઝેર પણ પીવે છે, કાંઈ નથી થતું, બરાબર. અને એ જ ભજન કરતા કીર્તન કરતા કરતા મીરાબાઈ એ રાજસ્થાન છોડે, વૃંદાવન જાય, વૃંદાવનથી દ્વારિકાપુરી આવે, દ્વારિકામાં એ જ ભગવાનના શ્રી વિગ્રહમાં કીર્તન કરતા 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 એનું શરીર ત્યાં પ્રવેશ કરી જાય છે. આ છે ઉચ્ચ સમાધિની અવસ્થા. સમાધિ એટલે એવું નહીં કે હિમાલયમાં બેસી જાય ઓમ. એ અષ્ટાંગ માર્ગ ઉપર તમે એને કહી શકો છો, પણ એ ઉચ્ચ ધ્યેય પ્રાપ્ત કરાવી શકે એમાં ભગવાન પોતે કે છે કે એ વેરી ડિફિકલ્ટ છે. 12મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે રસ્તો છે પણ અઘરો રસ્તો છે, કળિયુગ માટે એ રસ્તો નથી, બરાબર. એટલે જ આવા મહાન ભક્તો આવે જે આપને રસ્તો બતાવી જાય. સંત તુકારામ, મીરાબાઈ, નરસિંહ મહેતા, ભક્ત બોડાણા, બરાબર, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, નરોત્તમ દાસ ઠાકુર, શ્રીપાદ વિશ્વનાથ ચક્રવર્તીપાદ, બરાબર, બલદેવ વિદ્યાભૂષણજી. આ બધા શું કામ આવે? રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, નિંબાર્કાચાર્ય શું કામ આવે? આપણને બધાને ગાઈડ કરવા કે ભાઈ કળિયુગનો યુગ ધર્મ છે ને તમારે આ કરવાનું છે. શાસ્ત્રમાં બધું આપ્યું છે, વેદોમાં બધું આપ્યું છે. વેદોમાં કર્મકાંડ પણ છે, જ્ઞાનકાંડ છે, ઉપાસના કાંડ પણ છે, બરાબર. વેદો સંપૂર્ણ છે. પણ કળિયુગની દવા શું? એટલા માટે કળિયુગના ડોક્ટર બનીને દરેક યુગની અંદર આચાર્ય પ્રગટ થાય છે. તો આ યુગની અંદર પણ આચાર્ય પ્રગટ થયા. 1000 વર્ષ પહેલા મધ્વાચાર્ય પ્રગટ થયા, બરાબર. અને આજનો દિવસ છે એ ખૂબ ઉત્તમ છે, બરાબર. આજે શું છે? મધ્વાચાર્યનું એપિયરન્સ, બર્થડે છે આજે. અને એકોર્ડિંગ ટુ વૈષ્ણવ કેલેન્ડર હા, આજે વિજયાદશમી છે. આજે પ્રભુજી એની જયંતિ છે. હા, એનું એપિયરન્સ ડે એટલે તમે જયંતિ કયો, હા, બરાબર. એનું એની એપિયરન્સ ડે, જયંતિ છે. બરાબર. એનો જન્મદિવસ મધ્વાચાર્ય. 1000 વર્ષ પહેલા મધ્વાચાર્ય કર્ણાટકમાં પ્રગટ થયા, ભગવાનના મહાન ભક્ત. એકચ્યુઅલી હનુમાનજી મહારાજ, પવનદેવ, બરાબર, અને ભીમસેનજી, આ ત્રણેયનું કમ્બાઈન અવતાર લઈને મધ્વાચાર્ય આવ્યા હતા, બરાબર. નાનપણમાં જ ભગવાનના મહાન ભક્ત. 7 વર્ષની ઉંમરે તો સંન્યાસ ગ્રહણ કરવા માટે માતા પિતાને કહી દીધું. 7 વર્ષની ઉંમરે. 9 વર્ષે તો ઘર છોડીને જતા રહ્યા હતા, બરાબર. અને 12-15 વર્ષની ઉંમરે તો બધા જ વૈદિક સાહિત્યો કંઠસ્થ, બરાબર. 15 વર્ષે તો એ હિમાલયમાં ગયા ને વેદ વ્યાસજી પાસે એને જ્ઞાન પ્રાપ્ત કર્યું. મધ્વાચાર્ય સ્વયં વેદ વ્યાસજીને મળ્યા, બરાબર. પોતાના શાસ્ત્રો પ્રમાણિત કરાવ્યા વેદ વ્યાસજી પાસેથી. વેદ વ્યાસજી ચિરંજીવી છે. આજે પણ લોકો મળી શકે છે જે એક કક્ષાના ભક્ત બને છે, બરાબર. શાસ્ત્રો પ્રમાણિત કર્યા. અને આખા ભારતની અંદર માયાવાદી જે ફિલોસોફી હતી કે ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે, બધાને કટ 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 કાપી નાખ્યા. આખા ભારતની અંદર વૈષ્ણવ ધર્મનો ફરીથી એસ્ટાબ્લિશ કર્યું કે ભગવાન કૃષ્ણ છે, બરાબર. ભગવાન પ્રભુ રામચંદ્રજી છે ને સાકાર છે, નિરાકાર નથી. સગુણ સ્વરૂપે છે, નિરાકાર ભગવાનની વિભૂતિ છે. કણ કણમાં પણ ભગવાન પ્રવેશ કરી શકે છે, એની શક્તિ છે. મૂળ રૂપે ભગવાન શ્યામ સુંદર
બરાબર દ્વિભુજ, બરાબર એ રીતના બિરાજે છે. ઓકે, એક જ મિનિટ. તો અહીંયા ભગવાન શરૂઆત કરે છે, શ્રી ભગવાન ઉવાચ. હવે શું કે છે? મૈયા આસક્ત મના પાર્થ. બોલો ભાઈ, ભક્તિ યોગની શરૂઆત થાય છે આજે, બરાબર ને? 7મો અધ્યાય. અને પહેલી વસ્તુ ભગવાન શું તમારી પાસે ડિમાન્ડ કરે છે? હવે કયો. મૈયા આસક્ત મના, મન. શું જોયા છે કૃષ્ણને? રૂપિયા, પૈસા, ધન, સંપત્તિ. શું માગે છે? મન. મન આપો. બીજી બધા રસ્તા છે, એ રસ્તા દ્વારા મન લાગે છે. બાકીના બધા ઇન્દ્રિયોને લગાડીએ છીએ આપણે, બુદ્ધિને લગાડીએ છીએ, પણ ગોલ શું છે? મન આપી દેવાનું છે કૃષ્ણને. કારણ કે મન આપણો સૌથી મોટો શત્રુ ને મન આપણો સૌથી મોટો મિત્ર છે. આપણે વાત થઈ હતી 6ઠા અધ્યાયની અંદર. એટલે કૃષ્ણ કહે છે, મન મને આપો. મૈયા આસક્ત મના પાર્થ યોગમ યુંજન મદાશ્રય અસંશયમ સમગ્ર મામ યથા જ્ઞાસ્યસી તત્સૃણુ. શ્લોકની અંદર બે શબ્દ બહુ મહત્વના છે, તત્સૃણુ, અસંશયમ. કે હવે તું સાંભળ. સાંભળવાનું બહુ મહત્વ છે. જો આપણે છે ને ઘણું બધું વાંચ્યું હોય, પણ આપણે જ્યાં સુધી સાંભળવાની હેબિટ નહીં પાડીએ ને, શ્રવણ, બરાબર, ત્યાં સુધી આપણે ભક્તિમાં ઉન્નત નથી થઈ શકતા. સાંભળીએ, બરાબર. અને ખરેખર આપણે બહુ નસીબદાર છીએ, અને ખરેખર હું બહુ નસીબદાર છું કે તમારા જેવા શ્રોતા મને સવાર સવારમાં મળે છે. બાકી જો શ્રોતા વગર વક્તાનું શું મહત્વ છે? બરાબર. આમ કળિયુગની અંદર વક્તા તો છે પણ શ્રોતા નથી. અને એમાં તમારા જેવા વૈષ્ણવ શ્રોતા હોય કે જે માત્ર કૃષ્ણની ચર્ચા કરવા માટે ઉપસ્થિત થતા હોય, તો ખરેખર તમે ખૂબ ભાગ્યશાળી છો. અને હું પણ મારા ગુરુ મહારાજના આશીર્વાદ થકી ખૂબ ભાગ્યશાળી છું. બરાબર. કારણ કે સાંભળવું બહુ મહત્વનું. આજ લોકોને સાંભળવું નથી. લોકોને પોતાનું જ્ઞાન પીરસવું છે. લોકોને સાંભળવા માટેની રુચિ નથી. બરાબર. જ્યારે શ્રવણ, અને એવું નહીં ગમે ત્યાં સાંભળીએ, સાંભળીએ. અને પેલા વાત થઈ ગઈ છે ને 4થા અધ્યાયમાં, ક્યાંથી સાંભળવાનું? એવમ પરંપરા પ્રાપ્તિમ. પરંપરામાં જે આવતા આચાર્ય, પ્રમાણિત અધિકારી પુરુષ હોય, બરાબર, જેને ભગવદ્ ગીતા વાંચી હોય, જેને ભગવદ્ ગીતા જીવનમાં એપ્લાય કરી હોય, એવા લોકો પાસેથી સાંભળવાનું છે. શ્રવણ બહુ મહત્વ છે. નવધા ભક્તિનું પહેલું પગથિયું શ્રવણ છે, સાંભળવું. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. સાંભળવું બહુ મહત્વનું છે. બરાબર. આજકાલ લોકો શાસ્ત્ર વાંચતા નથી, શાસ્ત્ર સાંભળતા નથી. ભગવદ્ ગીતા માઇથોલોજીકલ, બરાબર ને? આપણા વૈદિક સાહિત્યનું શું કે છે અત્યારે? માઇથોલોજીકલ, હવામાં વાતું છે ભાઈ. શું કામ થયું? બરાબર. સંશય થયો. આપને શાસ્ત્રમાં આજે શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી. તમે લોકોને ભગવદ્ ગીતા, મહાભારત, રામાયણ, ભાગવતમની વાતો કરો તો કે ભાઈ એ વસ્તુ બધી ખોટી વાતો છે ભાઈ. શું કામ? શ્રદ્ધા નથી. આની પાછળનું કારણ શું? આ સંશય ઉત્પન્ન થવા પાછળનું કારણ શું? બરાબર. અલગ અલગ આપણા ઉપર આક્રમણ થયા. મુગલો આવ્યા, ભારત દેશ ઉપર રાજ કર્યું. ભારત દેશની અંદર બધી ગુરુકુળો તોડી નાખી. એને એમ કે ગુરુકુળો તોડી નાખશું ને તો આ લોકોની શ્રદ્ધા તૂટી જશે. પણ આપણી શ્રદ્ધા તૂટી નહીં. તમે ને હું આજે સનાતન ધર્મમાં છીએ ને, તમે ને હું આજે હિન્દુ ધર્મમાં છીએ, સનાતન ધર્મમાં છીએ, તિલક કરી શકીએ છીએ ને, આની પાછળ આપણા બાપ દાદાનું લોહી રેડાયું છે. બરાબર. બાકી આપણા બાપ દાદા પણ એ સમયે કન્વર્ટ થઈ શકતા હતા. જેના કન્વર્ટ થયા એ મુસલમાન બન્યા છે. ભારતમાં જેટલા પણ મુસલમાન રહેતા હોય, ઓલરેડી એની તમે જુઓ ને 5મી પેઢી એ બધા જ સનાતન ધર્મી છે. બરાબર. જેના બાપ દાદા મુગલોની સામે, મુસ્લિમોની સામે, અંગ્રેજોની સામે ટકી રહ્યા, બરાબર, એના સંતાનો આજે આપણે સનાતન ધર્મની અંદર છીએ. તો આપણે, આપણા પિતૃ ઋણ છે આપણા ઉપર. આપણા બાપ દાદાઓ તલવારની અણી ઉપર પણ કન્વર્ટ નથી થયા. કેટલાયના ગળા કપાયા છે, નથી કન્વર્ટ થયા. બરાબર ને? ત્યારે આજે આપણે સનાતન ધર્મનું જ્ઞાન લઈ રહ્યા છીએ. તો આવા મુગલો આવ્યા, બરાબર, આક્રમણ કર્યું, ગુરુકુળ તોડી નાખી, તલવારની ધાર ઉપર બધાને ધર્મ પરિવર્તન કરાવ્યા. એના પછી તોય આપણા જેવા, મતલબ તોય એવા સંતો મહંતો બચી ગયા કે જેના ધર્મને જાળી રાખ્યું. પછી અંગ્રેજો આવ્યા. હવે અંગ્રેજો આવ્યા ને એ સ્માર્ટ હતા. એને શું કર્યું? બરાબર. પેલા એના જે કઈ સાયકોલોજીસ્ટ હોય એ બધાને મોકલ્યા, ફિલોસોફરને. અને ભારતની અંદર ખૂબ રિસર્ચ કર્યું. એને મેક્સ મુલર આવ્યા, લોર્ડ મેકોલે આવ્યા અને રિસર્ચ કર્યું. ભારતમાં ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ જોયું. અને લોર્ડ મેકોલે, આજે પણ તમે ગૂગલમાં સર્ચ કરો, લોર્ડ મેકોલેનો લેટર બ્રિટન પાર્લામેન્ટમાં એને મૂક્યો, લોર્ડ મેકોલે. અને લેટર બ્રિટન પાર્લામેન્ટમાં મૂકી અને રાણીને, ત્યાંના જે ક્વીન હતા, એને કહ્યું કે ભારતની અંદર ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ, બરાબર, મેં યાત્રા કરી છે, પણ મને એક પણ ભિખારી ત્યાં જોવા નથી મળ્યું. એક પણ ભિખારી. અને બધા ખૂબ જ્ઞાની લોકો છે, એટલા બધા ગુરુકુળ છે કે લોકોને બધું જ જ્ઞાન છે. લોકો પોતે સ્વતંત્ર છે, ઇકોનોમી બીજા ઉપર ડિપેન્ડ નથી. એક ગામડાની ઇકોનોમી એક ગામડા ઉપર જ છે. બરાબર. આજે અમેરિકામાં શેર બજાર ગબડે ને,
ભારતમાં તરત જ શેર બજાર ગબડી જાય, ભારતની ઇકોનોમી તરત ગગડી જાય, બરાબર ને? આરબ કન્ટ્રીની અંદર અત્યારે હુમલો થાય, આપણા પેટ્રોલના ભાવ છે અનેક ગણા વધી જાય, તરત બધી જ વસ્તુના ભાવ વધી જાય, ટ્રાન્સપોર્ટેશન, ખાવા પીવાની વસ્તુ, બરાબર, વેજીટેબલ, બધું ભાવ, કારણ કે આપણી ઇકોનોમી બીજા ઉપર ડિપેન્ડ થઈ ગઈ. પણ વૈદિક સમયમાં આપણી ઇકોનોમી બીજા ઉપર ડિપેન્ડ નહોતી. એક ગામડું સ્વતંત્ર હતું, બાર્ટર સિસ્ટમ હતી. બાર્ટર સિસ્ટમ, કુંભાર છે મટકા બનાવે, મટકું લઈ ખેડૂત પાસે જાય, ખેડૂતને મટકું આપે, ત્યાંથી ઘઉં લઈ આવે, બરાબર. ચપ્પલ જોતા હોય મોચી પાસે જાય, ચોખા લઈ આવે અને ચપ્પલ લઈ આવે. બાર્ટર સિસ્ટમ, ડિપેન્ડેબલ નહોતા, બધા સ્વતંત્ર હતા, બધા ખુશ હતા. એટલે સોનાની ચીડિયા ભારતને કહેવામાં આવતી. લોકો ખૂબ ખુશ હતા, બરાબર. અને આ અંગ્રેજોએ રિપોર્ટ જયારે મૂક્યો ક્વીન પાસે, રાણી પાસે, બરાબર, ત્યારે લોર્ડ મેકોલેએ કીધું કે આ લોકોને ગુલામ બનાવવા બહુ મુશ્કેલ છે, તો શું કરીશું? બરાબર, મંત્રણા થઈ પાર્લામેન્ટની અંદર. ત્યારે લોર્ડ મેકોલેએ કીધું કે એક રસ્તો છે મારી પાસે. શું? તો કે આ બધા સ્વતંત્ર છે એનું કારણ એક જ છે. શું? તો કે આની ગુરુકુળની પદ્ધતિ, આની ગુરુકુળની પદ્ધતિ. જો આના વૈદિક સાહિત્ય એને આપણે ખોટા સાબિત કરી દઈએ અને આના ગુરુકુળ બધા બંધ કરીને ગુરુને જેલમાં નાખી દઈએ ને, એટલે આ લોકો ગુલામ બની જશે. આવ્યા અંગ્રેજો વેપારની દ્રષ્ટિએ, વેપારનો ઢોંગ રચીને ભારતમાં આવ્યા. ધીમે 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 ગુરુકુળ બધા બંધ કરીને ધ્વંસ કરી દીધા. વૈદિક સાહિત્ય ખોટા છે એવું સાબિત કરી દીધું. નહીં, અમે વૈજ્ઞાનિકો છીએ, અમે સાયન્ટિસ્ટ છીએ, અમે કહીએ સાચું, બધું ખોટું સાબિત કરી દીધું ધીમે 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 ધીમે, બરાબર. અને આજે આપણા બાળકો ને તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો, ભાગવતમનું જ્ઞાન આપો તો ખોટું છે, બરાબર. હું સરસ હમણાં એક લેક્ચર સાંભળતો હતો. એલોપેથિક ડોક્ટર હતા, ખૂબ ભણી ગણીને, એમ્સ, ભોપાલ એમ્સ ની અંદર ડોક્ટર છે. અને એ કહેતા હતા કે આ એલોપેથિક સાયન્સ તો અંગ્રેજો પછી આવ્યું, એની પેલા આયુર્વેદિક સાયન્સ તો 5000 વર્ષથી છે, બરાબર. આયુર્વેદ ની અંદર લખ્યું છે તુલસીજીનો, બરાબર, ઉકાળો અને અરડુસીનો ઉકાળો બનાવીને તમે પીવો તો ગમે એવો કફ છે એ નીકળી જાય. અંગ્રેજો આવ્યા, એને બધું બંધ કરાવ્યું. આવું ના હોય, અમે તમને કફ સિરપ બનાવીને આપશું, કફ સિરપ બનાવીને આવ્યા, બરાબર. અને આજે હવે ધીમે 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 ફરીથી ઉકાળા ઉપર આવી ગયા, કોરોના ઉપર. શાસ્ત્રમાં લખ્યું હતું કોરોનામાં ઉકાળા પીધા આપણે બધાએ ફરીથી. અને કોરોનામાં જે સૌથી મહત્વની જે દવા આવી, ઇન્જેક્શન, જેના માટે આપણે લાઈનમાં ઉભા રહ્યા હતા, અને WHO એ, બરાબર, કોરોના ગયો અને 6 મહિના પછી WHO ઘોષિત કર્યું કે એ દવા કોરોનામાં કઈ ખાસ કામ કરતી નહોતી. આ અત્યારનું સાયન્સ છે, બરાબર. તો આવું આવું આપણને ભણાવ્યું, એજ્યુકેશન સિસ્ટમ લઈ આવ્યા. કઈ એજ્યુકેશન સિસ્ટમ? લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ. તમે એનું જે ભણ્યા ને એ ભણતરની પદ્ધતિને લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ કહેવાય, બરાબર. આપણે બધા એમાં ભણ્યા, ઘેટાના ટોળા બન્યા, બરાબર. કારણ કે ગોલ શું હતો કે છોકરો બહાર નીકળે એટલે અંગ્રેજોનો ગુલામ બને. યસ સર, યસ સર, બરાબર. સરસ અંગ્રેજી બોલતા આવડતું હોય એટલે લોકો એવું કે બહુ હોશિયાર છે. અરે અંગ્રેજી એક ભાષા છે. અમેરિકનો ભિખારી અંગ્રેજી બોલે છે. અંગ્રેજી બોલવાથી કોઈ વિદ્વાન નથી બની જતું, બરાબર ને? પણ આપણે તો એવું જ માન્યું ને, આપણે અત્યારે પણ એવું કરીએ છીએ, બરાબર ને? આપણને એવા એવા સિદ્ધાંતો ભણાવ્યા. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણાવ્યો. શું હતું ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદમાં? કે વાંદરામાંથી માણસ બન્યા. વાંદરામાંથી માણસ ત્યારે બનતા હતા, આજે ના બને. આજે આપણે ઝૂમાં જાય છે, જંગલમાં જાય છે, વૃંદાવનમાં કેટલા બધા વાંદરાઓ છે, ઢગલા બંધ. તો કોઈ દી વૃંદાવન વાળાએ એવું કીધું કે ભાઈ વાંદરા અમારા આશ્રમમાં આવતા હતા, પેલા 15 વાંદરા હતા, પણ 15 માંથી 2 વાંદરા માણસ જેવા અત્યારે બનવા માંડ્યા છે ધીમે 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 ધીમે. તો વૃંદાવનમાંથી કોઈ ફોન કર્યો નગરપાલિકામાં કે ભાઈ અમારા આશ્રમમાં 15 વાંદરા હતા ને 2 માણસ જેવા બને, તો હવે આને કઈ જાતિમાં, આનું આધાર કાર્ડ ની કઈક વ્યવસ્થા કરો. કેમ ભાઈ તેદી વાંદરા બનતા હતા, વાંદરામાંથી માણસ બનતા હતા, આજ ના બને? બનવા જોઈએ ને. સાયન્સ હોય તો તેદી બનતું હતું, આજે બનવું જોઈએ. શું કામ નથી બનતું? મૂર્ખ. આપણને આવી બધી ફિલોસોફીઓ ભણાવી, આપણા શાસ્ત્ર ઉપર આપણનો વિશ્વાસ છે, બરાબર, ટોટલ ઉઠાવી દીધો, બરાબર. આજે આપણે ભગવાન ઉપર એટલો વિશ્વાસ નથી. શાસ્ત્ર છે એના દરેક શ્લોક છે એ સંપૂર્ણ સત્ય છે, બરાબર. તો શ્રદ્ધા આપણી તોડી નાખી. આવું આવું આપણને આ લોકોએ ભણાવ્યું, જેથી શ્રદ્ધા તૂટી ગઈ. પેલા તો કેવું હતું કે અંગ્રેજો ભારતમાં આવ્યા અને આપણને ગુલામ બનાવ્યા, બરાબર. અને હવે અંગ્રેજોનું જે અલ્ટિમેટ ગોલ હતો કે એક દિવસ આ જ ભારતીયો છે એ અમેરિકા આવશે ને લંડન આવશે ને અહીંયા આવીને ગુલામ બનશે. મારા ઘણા બધા મિત્રો છે, મારી સાથે ડોક્ટરનું ભણતા હતા, એન્જિનિયરનું ભણતા હતા. અહીંયા સારી એવી ડોક્ટરની જોબ મળતી હતી, એન્જિનિયરની જોબ મળતી હતી, પણ નહીં, ભારતમાં નથી રહેવું, અમે કેનેડામાં જઈશું. મારો એક મિત્ર છે કેનેડામાં, એમેઝોન નો ટ્રક ચલાવે છે, ડોક્ટર છે, એમેઝોન નો ટ્રક ચલાવે છે, પાર્સલ ઘરે ઘરે દેવા જાય છે. મારા એક મિત્ર છે, બરાબર, વડોદરામાં, નામ નથી લેતો, ડોક્ટર છે વડોદરામાં, ખૂબ સારી પ્રેક્ટિસ હતી, અમે બંને સાથે પ્રેક્ટિસ કરતા હતા, ખૂબ સારી પ્રેક્ટિસ, ખૂબ સારું કમાતા હતા, બરાબર. પણ હવે શું છે, પરિવારના સભ્યોનો મોહ હતો કેનેડા જવું,
અહીંનું ડોક્ટરનું હોસ્પિટલ પોતાનું બંધ કરીને વડોદરામાં સારી જગ્યાએ અત્યારે કેનેડાની અંદર એઝ એ મોલની અંદર એઝ એ બરાબર સેલ્ફ સર્વિસ માટે મતલબ સેલ્સમેન તરીકે જોબ કરે છે. બરાબર ને? અંગ્રેજોનો આ જ ગોલ હતો મૂળ તો. બરાબર કે આપણે અહીંયા આવીને હવે આપણે સામે જઈને ગુલામ બનવા જાય છે. બરાબર, કારણ કે આપણે આપણા સાહિત્યમાં રસ નથી, આપણે સંતોષ નથી, આપણે જે પ્રાપ્ત થાય આપણે આપણા શાસ્ત્ર વાંચતા નથી. તો એટલા માટે અસંશયમ આપણા જીવનમાં સંશય આવ્યો શાસ્ત્ર પ્રત્યે. હવે ભગવાન કહે છે હું તને એવું જ્ઞાન આપીશ ને આ સંશયને ખતમ કરી નાખીશ. ભગવાન પ્રત્યેની જે આપણી જે શ્રદ્ધા નથી, જો તમે ખૂબ ધ્યાનપૂર્વક 7 થી લઈને 12 અધ્યાય સાંભળશો ને તમારી શ્રદ્ધા ખૂબ પ્રબળ થશે. 7 થી લઈને 12 અધ્યાય જે લોકોએ ભક્તિ શાસ્ત્રી કર્યું હશે ને એ લોકોને ખબર પડશે કે ભક્તિ શાસ્ત્રીમાં 7 થી લઈને 12 અધ્યાય પૂરા થાય અને જે શ્રદ્ધા ડેવલપ થાય ભગવાનની અંદર, કારણ કે ખૂબ છે તો લેવલ 1 2 માં આપણે ત્યાં સુધીની ચર્ચામાં નથી જઈ શકતા, સમયની પાબંદી છે આપણી પાસે. કારણ કે ઘડિયાળ જો કેટલી સ્પીડમાં ભાગી રહી છે. હજી આપણે બીજા શ્લોકમાં પહોંચ્યા છીએ. બરાબર ને? તો ભગવાન બીજા શ્લોકમાં કહે છે કે અર્જુન હું તને એવું જ્ઞાન આપીશ ને ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ, મતલબ પ્રેક્ટિકલ નોલેજ આપીશ અને ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ આપીશ. ભગવદ ગીતાની અંદર એ દિવ્ય જ્ઞાન પણ છે કે જેનાથી મોક્ષ પ્રાપ્ત થાય, મુક્તિ પ્રાપ્ત થાય, ભગવદ ધામ જઈ શકાય. ભગવદ ગીતામાં એ પણ જ્ઞાન છે કે તમે અહીંયા રહો આ શરીર સાથે તો પણ તમે સુખી કેવી રીતના રહી શકો, બીમારીથી બચી કેવી રીતના શકો, જેને પ્રેક્ટિકલ નોલેજ કહેવાય. ભગવદ ગીતામાં આપ્યું છે 17 અધ્યાયમાં આપણે આવશું શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ. આપણે ગઈકાલે જોયું ને અષ્ટાંગ યોગમાં. બરાબર, ક્યારે ઉઠવું જોઈએ, શું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, બધી ચર્ચા કરી છે. આ પ્રેક્ટિકલ નોલેજ છે. બરાબર, તો પ્રેક્ટિકલ નોલેજ પણ છે, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ પણ છે. અને અર્જુન આ જાણ્યા પછી તારે બાકી બીજું કઈ રહેશે નહીં. ભગવદ ગીતા જો તમે લોકો બરાબર 700 શ્લોક બરાબર સમજો અને જો એને જીવનમાં ઉતારવાની કોશિશ કરો તો આ જગતમાં બીજું કઈ જ્ઞાન તમારે જાણવા યોગ્ય રહેશે નહીં. કારણ કે ભગવદ ગીતા સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. જે લોકોએ ભગવદ ગીતા નથી વાંચી અને બીજું બધું વાંચ્યું છે એ લોકો હંમેશા ડાયવર્ટેડ રહેશે. એને ખબર નહીં પડે ઈશ્વર કોણ છે, ભગવાન કોણ છે, મારે શું કરવું છે. ગમે એટલા શાસ્ત્ર વાંચો, ભગવદ ગીતા ભાગવતમ, ભાગવતમને અમલમ પુરાણ કીધું છે. ભાગવતમના પહેલા સ્કંદનો ખાલી પહેલો અધ્યાય વાંચશો ને તોય ખબર પડી જશે તમને વેદવ્યાસજી ત્યાં શું કહે છે, બ્રહ્માજી શું વાત કરે છે. ભાગવતમ છે સંપૂર્ણ વૈદિક સાહિત્યનું પાકેલું ફળ છે. તમને ભાગવતમમાં શ્રદ્ધા ના હોય, ભાગવતમ જો તમે ના વાંચો તો તમે કોઈ દિવસ મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય તમે સમજી શકતા નથી. એટલે 2 ગ્રંથ બહુ મહત્વના. એટલે હું તમને બધાને કહું બીજા બધા ગ્રંથો અત્યારે સાઈડમાં મૂકો, હોલ્ડ ઉપર. ભગવદ ગીતા વાંચો, ભાગવતમ પછી વાંચો. આ 2 વાંચશો ને એક પણ પ્રશ્ન તમારા એવા નહીં હોય જેનો જવાબ ત્યાં નથી. બરાબર, પણ લોકો આવતા નથી. જો આજે પણ તમે જો તો ક્લાસમાં સંખ્યા છે 72 ની. આપણે આ ક્લાસની શરૂઆત કરી હતી તો 100 ઉપરની સંખ્યા હતી, 110 111 120. તો આ બાકીના 30 40 50 જણા ક્યાં ગયા? બરાબર ને? આટલું સરસ જ્ઞાન છે ભગવાનનું તો લોકો આવતા નથી. શું કામ? અરે આ ડાયમંડની શોપ છે, હીરાની શોપ છે. આ શાકભાજી મંડી નથી. અત્યારે શાકભાજી મંડીમાં જાવ, બરાબર, કોલાહલ હશે ને. બરાબર, એ બટેટા 5 રૂપિયા કિલો, 10 રૂપિયા કિલો, કોલાહલ માણસોનો ઢગલો હોય છે ને. અને હીરા બજારમાં જાવ 10 વાગે અને એમાં પણ જે ડાયમંડ મળતો હોય એવી જ્વેલરી શોપમાં જાવ, કોલાહલ જોવા મળશે? કોલાહલ મોંઘામાં મોંઘો ડાયમંડ લેવો હોય તો ત્યાં શું કઈ ઢગલો હશે? તમને જોવા મળશે ને 15 જણા લાઈનમાં ઉભા છે, કાં તો કે હીરા લેવા છે. બરાબર, પણ તમે જો શાકભાજી રેકડીએ જાઓ અત્યારે માર્કેટમાં 10 જણા તમારી હારવાર ઉભા હશે. મારે ઉતાવળ છે મને આપી દો, મારે ઉતાવળ છે મને આપી દો. તો આ શાકભાજી મંડી નથી. ભગવદ ગીતા છે ડાયમંડ. બરાબર, કોહિનૂર હીરો. તો એને લેવા માટે પણ એવા આવશે ને. ઓળખી કોણ શકશે? કોહિનૂર ને કોણ ઓળખી શકે? ખરેખર જે સારો જ્વેલરી હોય એ ઓળખી શકે ને, બધા ના ઓળખી શકે. તો તમે એ સારા જ્વેલરી છો જેને ભગવદ ગીતાને ઓળખી છે. હું નથી કહેતો, આ શ્લોકમાં આવે છે એ જ ચર્ચા કરું છું. શ્લોક વાંચો, શું કે છે? મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી કશ્ચિદ યતતિ સિદ્ધયે, એમાંથી કોઈક વિરલા એવા હશે જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરશે કે નહીં નહીં આ બધું ખાવા પીવાનું, મોજ, પત્ની, બાળકો તો બધું બરાબર છે, પણ મારો જન્મ હું કોણ છું? આ પ્રશ્ન થાય. બરાબર, હિમાલયમાં જાય, જુનાગઢ જાય, સાધુ સંગ કરે અને જાણવાની કોશિશ કરે તો આવાય કોઈક વિરલા હોય. હજારોમાંથી આવો કોઈક વિરલો. અને ભગવાન એમ કહે છે યતતામ અપી સિદ્ધાનામ, આવા જે સિદ્ધિ પ્રાપ્ત કરનારા હોય, સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આગળ વધનારા હોય, કશ્ચિન મામ વેતિ તત્વતઃ, આમાંથી કોઈક એવો વિરલો નીકળશે જે એમ કે છે ના મારે તો કૃષ્ણને જાણવા છે. વિચાર કરો તમે કેટલા રેર છો. તમે ને હું આપણને આ પરંપરામાં
શ્રીલ પ્રભુપાદ જે આ જ્ઞાન આપી રહ્યા છે, આપણે આની કદર નથી. બાકી ભગવદ ગીતાનો ખરેખર આ શ્લોક સમજો. હજારો કરોડો લોકોમાંથી એકાદો વિરલો એમ કે છે કે ના સિદ્ધિ પ્રાપ્ત કરવા જવું છે, સંસાર છોડશે, ત્યાગી બનશે, વૈરાગી બનશે. અને આવા હજારો લાખો જે વૈરાગી ત્યાગી હોય એમાંથી કોઈક એકને એમ થાય કે ના મારે તો કૃષ્ણને જાણવા છે, અને તમે એનું કૃષ્ણને જાણવા બેઠા છીએ. આનો મતલબ એવો થયો કે આગળના કેટલાય જન્મોમાં તમે ને મેં આ બધું કરેલું છે. આગળ આવશે હજી 19મા શ્લોકમાં. આ બધું આપણે કરીને આવ્યા ત્યારે કૃષ્ણની નજીક જવા માટેના રસ્તા ઉપર આપણે આવ્યા છીએ. બાકી લોકો જીવન જીવવા માટે જીવે છે. જોવો તમે બાજુમાં ફોટો છે મેરેથોન દોડનો, બરાબર. મેરેથોન દોડમાં કેટલા લોકો દોડે? હજારો, હજારો. પણ એમાંથી મહેનત કેટલા લોકોએ કરી હોય? 6 મહિનાથી જે લોકો પ્રેક્ટિસ કરતા હોય, જેની પાસે કોચ હોય, જેને ટ્રેનિંગ લીધી છે, અને જેનો ગોલ છે મેરેથોન મેડલ જીતવું, આવા કેટલા હોય? કેટલા? આંગળીના વેઢે ગણાય એટલા જ હોય. બાકી બધા દોડવા ખાતર તો દોડતા જ હોય. આંગળીના વેઢે ગણાય ને એટલા લોકો જ હોય કે જેને મેડલ લેવાની વાત હોય, બરાબર. તો આ તમે બધા છો, હજારો લોકોમાંથી જુદા. બાકી જો સરસ મજાનો શ્લોક આપ્યો છે શાસ્ત્રની અંદર, કે લોકો છે 4 વસ્તુ પાછળ જ દોડે છે. આહાર નિંદ્રા ભય મૈથુનમ ચ સામાન્યમ એત પશુભિઃ નરાણામ. સામાન્ય બધા જ માણસોની અંદર 4 વસ્તુ જોવા મળે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. ખાવાનું, સુવાનું, અને ભય એટલે પોતાનું સ્વરક્ષણ માટે ગાડી, બંગલો, બેંક બેલેન્સ, કપડા, પત્ની, બાળકો, બરાબર. ભય માટે આ બધું થાય. અને મૈથુન, મૈથુન એટલે જાતીય જીવન, સંતાન ઉત્પત્તિ કરવી. તો 4 વસ્તુ જોવા મળે ને. 5મી વસ્તુ હોય તો મને બતાવો. ના, 4 વસ્તુ તમારા શેરીના કૂતરામાં પણ છે. આ 4 વસ્તુ તમારા કિચનની નાલીના કોકરોચમાં પણ છે. એ પણ આહાર કરે છે, એ પણ નિંદ્રા લે છે, એને પણ ભય છે, એ પણ બખોલું બનાવે છે, અને એની પણ સંતતિ ઉત્પન્ન થાય છે. તો આપણા એ પશુમાં ફેર શું? શું ફેર? ત્યારે શાસ્ત્ર કે છે, શું કે છે શાસ્ત્ર? ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીન પશુભી સમાન. ધર્મેણ હીન, જેનામાં ધર્મ નથી, ધર્મેણ હીન પશુભી સમાન. એ કેવો છે? પશુ. અચ્છા, ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. શ્રીમદ ભાગવતમ ની અંદર વ્યાખ્યા છે. ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મ એટલે આપણા કર્તવ્ય, આપણી ડ્યુટી શાસ્ત્રની અંદર આપી છે, વેદોની અંદર આપી છે. આ જે કોઈ વ્યક્તિ જાણે છે એ પશુથી જુદો પડે છે. બાકી જે લોકો આહાર, નિદ્રા, ભય અને મૈથુન 4 વસ્તુ પાછળ પડેલા છે, 5મી વસ્તુ છે પણ આ 4 પાછળ જે પડેલા છે એને શું કીધું છે? સામાન્યમ એતત પશુભિઃ નરાણામ. પશુભિઃ, પશુ જેવા જ છે. ધર્મો હિ તેષામ અધિકો વિશેષો. ધર્મ એક અધિક વિશેષતા છે. તો ધર્મેણ હીન, ધર્મ વગરનો માણસ પશુભિઃ સમાન. કેવો છે? પશુ સમાન છે. તો તમે એ ધર્મ, એ ડ્યુટી, એ સનાતન ધર્મ જાણવા માટે અહીં બેઠા છો. મતલબ આપણે 5મું કાર્ય કરવા માટે આગળ વધી રહ્યા છીએ. આ પશુથી આપણને જુદો પાડે છે. ઘણા એમ કે ભાઈ પશુમાં ને આપણામાં ફેર શું? તો એમ કે ભાઈ પશુમાં બુદ્ધિ ન હોય ને આપણામાં બુદ્ધિ હોય. કોણે કીધું પશુમાં બુદ્ધિ ન હોય? કોણે કીધું? પશુમાં બુદ્ધિ હોય. તમે જોજો સાપનો દર કેવો હોય છે, કીડીનો દર કેવો હોય છે, બરાબર. પછી આ બધા પક્ષીઓ પોતાના ઘોંસલા બનાવે છે. કોણે કીધું બુદ્ધિ ન હોય? આપણે બનાવી ના શકીએ ને એવા એવા ઘર એ લોકો બનાવે છે, બરાબર, કે જેની અંદર શિયાળામાં ગરમ હવા આવે અને ઉનાળાની અંદર ઠંડી હવા આવે. આવા આવા દર એ લોકો બનાવી શકે છે. કોણે કીધું એના બુદ્ધિ ન હોય? બુદ્ધિ હોય પણ ધર્મ નથી. એ ક્યારે ભગવાન કોણ છે એવો પ્રશ્ન એને ઉદ્ભવતો નથી. હું કોણ છું એ પ્રશ્ન ઉદ્ભવતો નથી. આ તફાવત છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ. આપણે હજારો મનુષ્યોમાંથી જુદા પડીને અહીંયા આવ્યા છીએ ભગવાન વિશે જાણવા. ત્યારે ભગવાન હવે પોતાની શક્તિ વિશેનું જ્ઞાન આપવા માટે, જો વિરલાઓ છે જે 7મો અધ્યાય બરાબર સમજી શકે છે, 9મો અધ્યાય બરાબર સમજી શકે છે. આ કોઈ સામાન્ય વાત નથી. હવે ભગવાન પોતાની શક્તિ વિશેની વાત કરે છે. 7.4માં શું કે છે? ભૂમિરા પવનલો વાયુ, પંચમહાભૂતની વાત છે, બરાબર ને? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. મનો બુદ્ધિ રેવચ. મન અને બુદ્ધિ. અહંકાર ઇત્યમે, ત્રીજું અહંકાર. તો 5 મહાભૂત અને મન, બુદ્ધિ ને અહંકાર. આ 8 તત્વો ભગવાન એમ કે છે મારી શક્તિ છે. કોની શક્તિ છે? કૃષ્ણ કહે છે મારી શક્તિ છે. અચ્છા, હવે તમે મને એમ કહો કે આ જગતમાં આ 8ની બહાર હોય એવી એક વસ્તુ બતાવો. તમે મને એમ કહો કે આ જગતમાં પંચમહાભૂતની બહારની એક વસ્તુ બતાવો. કઈ વસ્તુ પંચમહાભૂતની બહાર છે? જેમાં પૃથ્વી નથી, જળ નથી, અગ્નિ નથી, વાયુ નથી, આકાશ નથી. આવું એક પણ વસ્તુ, વ્યક્તિ બતાવો. બ્રહ્માજી થી લઈને સામાન્ય કીડી, બરાબર, અને આ જગતની અંદર રહેલી બધી જ વસ્તુઓ, બરાબર, માત્ર ને માત્ર પંચમહાભૂતમાંથી જ નિર્મિત થાય. પંચમહાભૂતની બહાર કાંઈ નથી. તમારું મારું શરીર શેનું બનેલું છે?
પંચમહાભૂતનું. આપણા શરીરની અંદર પૃથ્વી તત્વની વિશેષતા છે. દેવતાઓ જે સ્વર્ગમાં રહે છે એના શરીરની અંદર અગ્નિ તત્વની વિશેષતા છે. જેને ભૂત પ્રેતનું શરીર મળે છે એમાં વાયુ તત્વની વિશેષતા છે. બ્રહ્માજીને જે શરીર મળે છે એમાં આકાશ તત્વની વિશેષતા છે. 5 જે તત્વ છે ને એ મુજબના શરીર મળે છે. બરાબર. એટલા માટે એ પ્રકારના જીવો અલગ અલગ ગ્રહો ઉપર જીવી શકે છે. આપણામાં પૃથ્વી તત્વની વિશેષતા હોવાના કારણે આપણે પૃથ્વી ઉપર જીવી શકીએ, પાણીમાં નથી જીવી શકતા. આપણે પાણીમાં નાખી દઈએ તો આપણે જીવીએ, પણ ત્યાં માછલી જીવી શકે. બરાબર, કારણ કે એમાં જળ તત્વની વિશેષતા છે. માછલી ત્યાં જીવી શકે છે, બરાબર, દેડકા ત્યાં જીવી શકે છે, શાર્ક ત્યાં જીવી શકે છે. તો આવી રીતના આપણા શરીર, આપણે આ બધી વસ્તુ શેની બનેલી છે? પંચમહાભૂત. ભગવાન કે મારી શક્તિ છે, કૃષ્ણ કે મારી. તો મને કહો કે આમાં શું બાકી રહ્યું? કઈ બાકી રહ્યું? આ એક શ્લોક, બરાબર, બધું જ ભગવાનનું છે. હવે આપણે એમ કહીએ કે મારું છે તો શું થઈ ગયું? આપણે ચોર કહેવાય. શક્તિ કોની છે? કૃષ્ણની. હવે આ એક શક્તિ થઈ. ભગવાને હવે આગળના 5મા શ્લોકમાં એમ કે છે, આગળ જે મેં કીધું એ તો નિકૃષ્ટ શક્તિ છે, પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર. આનાથી એક ચડિયાતી શક્તિ છે જે પરાશક્તિ તરીકે ઓળખાય છે. પરામ, જે જીવોની બનેલી છે. જીવ, ચેતના, આત્મા, એ ભગવાન એમ કે છે કે એ મારી શ્રેષ્ઠ શક્તિ છે, ઉપરની. એ જીવ જ્યારે આ અપરાશક્તિ સાથે મળે છે, પરા અને અપરાશક્તિનો સંયોગ થાય છે, ત્યારે અહીંયા સંઘર્ષ કરીએ છીએ. સિમેન્ટ વાપરીએ, ઈંટો વાપરીએ, ઘર બનાવવા માટે પાણીનો ઉપયોગ કરીએ. તો ભૌતિક પ્રકૃતિ સાથે આપણે શું કરીએ છીએ? સંઘર્ષ. આ 2 શ્લોકની અંદર ઘણું બધું ગુહ્ય જ્ઞાન છે. શું કામ આપણે પિતૃ કાર્ય કરવા જોઈએ? શ્રાદ્ધ શું કામ કરવા જોઈએ? વ્યક્તિનું મૃત્યુ થાય તો બરાબર, તો કોણ લેવા આવશે? આત્મા ક્યાં સુધી ભટકે છે? આ 2 શ્લોક ઉપરથી જ ચર્ચા ગરુડ પુરાણની અંદર, બરાબર, ગરુડજી મહારાજ ભગવાન વિષ્ણુને પ્રશ્ન કરે છે. બરાબર. અને આ 2 શ્લોકનું સંપૂર્ણ વિસ્તૃતીકરણ તમને ગરુડ પુરાણની અંદર પ્રાપ્ત થાય છે કે કેવી ગતિ થાય, ક્યાં ગતિ થાય, કેવા કર્મ, શું કામ આત્મા છે, બરાબર, આત્માનો કોઈ દોષ નથી તો શું કામ નવા નવા શરીર ભોગવે છે? આ બધા પ્રશ્ન આ 2 શ્લોકની અંદર છે. તમે જેમ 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 આગળ આવશો, અત્યારે એટલું સમજી લો કે આ બંને શક્તિ કૃષ્ણની છે. કોની છે? કૃષ્ણની છે. બરાબર. હવે ભગવાન 6થા શ્લોકમાં કહે છે, સર્વ સર્જાયેલા જીવો, આ જગતમાં જેટલા જીવો, બ્રહ્માજીથી લઈને કીડી, બધા જ જીવો આ બંને શક્તિઓમાં છે. આની બહાર કાંઈ છે નહીં. અને હવે ભગવાન કહે છે આ જગતમાં જે કઈ ભૌતિક પણ હોય, ભૌતિક એટલે આપણા હાથમાં મોબાઈલ છે, લેપટોપ છે, બરાબર ને, ફર્નિચર, આ બધું ભૌતિક જળ વસ્તુ. તો ઇવન જળ અને ઇવન આધ્યાત્મિક, સર્વની ઉત્પત્તિ ને વિનાશ રૂપ મને જાણ. અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલય તથા. આપણને એમ થાય પ્રલય છે શિવજી કરે, સર્જન બ્રહ્માજી કરે, પણ આ શ્લોકમાં કૃષ્ણ એમ કે છે કે ઉત્પત્તિ કરતા પણ હું છું, વિનાશ કરતા પણ હું છું, પાલન કરતા પણ હું છું. બરાબર. કારણ કે મારા જ વિસ્તાર છે. શિવજી એટલે કોણ છે? શિવજી ઇઝ નન ડિફરન્ટ ફ્રોમ કૃષ્ણ. એટલે પ્રભુપાદજી સમજાવે છે અમારા આચાર્ય કે શિવજી એ કૃષ્ણથી ડિફરન્ટ નથી. બરાબર. શિવજી છે માયાને ધારણ કરે છે, અધિપતિ બને છે તમો ગુણના. બરાબર. દહીં અને દૂધમાં જે તફાવત છે એ શિવજી અને કૃષ્ણ વચ્ચે તફાવત છે. બાકી 2 કૃષ્ણ છે. શાસ્ત્રની અંદર છે. શ્રીમદ ભાગવતમાં, વેદોમાં, ભાગવતમાં પહેલા સ્કંદમાં જ આવે છે, પહેલા અધ્યાયમાં જ આવે છે. ઓકે. તો ઉત્પત્તિ, પાલન અને વિનાશ રૂપ મને જાણ. અને હવે ખૂબ મહત્વનો શ્લોક. તો પછી ભગવાન કોણ છે? બરાબર, આવો પ્રશ્ન થાય ને. બરાબર. જો જીસસ ક્રાઇસ્ટ આવ્યા, એને બાઇબલ આપ્યું અને એને કીધું કે ભાઈ આઈ એમ ધ સન ઓફ ગોડ, હું તો ભગવાનનો દીકરો છું. ભગવાન ઉપર છે, ભગવાન ઉપર છે. એટલે તો જીસસ ક્રાઇસ્ટને જયારે સૂલી ઉપર ચડાવ્યા ને, બરાબર, ત્યારે ઉપર જોઈને પ્રાર્થના કરતા હતા. અને પ્રાર્થના છે કે હે મારા પરમ પિતાજી, આ લોકોને ખબર નથી એ લોકો શું કરી રહ્યા છે, પણ તમે એને માફ કરજો. આ પ્રાર્થના છે બાઇબલની અંદર. પ્રશ્ન થાય ને, તો આ પરમ પિતાજી કોણ? જીસસ ક્રાઇસ્ટ ઉપર જોઈને કહે છે કે હે મારા પરમ પિતાજી. શીલ પ્રભુપાદજી અમેરિકામાં ભૂરિયાઓની વચ્ચે બેસીને, અંગ્રેજોની વચ્ચે બેસીને, બરાબર, ત્યાં સમજાવે છે જીસસ ક્રાઇસ્ટ. ક્રાઇસ્ટ છે ગ્રીક શબ્દ છે, ગ્રીક ક્રાઇસ્ટ શબ્દ છે સંસ્કૃત શબ્દ કૃષ્ણ. કૃષ્ણમાંથી બન્યો ક્રાઇસ્ટ, અને એ જીસસ ક્રાઇસ્ટ. તો જીસસ, જેમ દીકરાનું નામ પહેલા આવે, પિતાજીનું નામ પછી આવે, એમ જીસસ ક્રાઇસ્ટ. ક્રાઇસ્ટ કોણ છે? કૃષ્ણ, સ્વયં ભગવાન છે. અને એ જીસસ એ ભગવાનના જ, બરાબર, એક પાર્ષદ બનીને પ્રચાર કરવા માટે આવે છે. એ પ્રકારના લોકો માટે જે કૃષ્ણને નથી માનતા, તો એને યોગ્ય પાટે ધીમે ધીમે ચડાવવા તો ખરી ને. એટલે એ મુજબનો ઉપદેશ આપવા માટે આવે છે. બરાબર. પછી મોહમ્મદ પયગંબર આવ્યો, પેગંબર. એને શું કીધું? અલ્લાહ ઉપર છે, હું તો ભાઈ મેસેન્જર છું. આઈ એમ ધ મેસેન્જર ઓફ અલ્લાહ, ગોડ. ગોડ ક્યાં છે? ઉપર છે, અલ્લાહ ઉપર છે. બરાબર ને. એને કીધું ભગવાન ઉપર છે. જીસસ ક્રાઇસ્ટ કીધું ભગવાન ઉપર છે. બરાબર. બ્રહ્માજી લખે છે ઈશ્વર પરમ કૃષ્ણ, ભગવાન કૃષ્ણ છે. શિવજી, બરાબર, રુદ્રગીત, તો
રામચરિતમાનસ જો, સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ નો પાતાલ ખંડ વાંચો. શિવજી કે છે પરમ નિયંતા વાસુદેવ, આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ. બરાબર, શિવજી પણ કહે છે ભગવાન કૃષ્ણ છે, બ્રહ્માજી કહે છે ભગવાન કૃષ્ણ, ઇન્દ્ર, બરાબર, શ્રીમદ ભાગવતમ દસમ સ્કંદ જો, બરાબર, ગિરિ ગોવર્ધન લીલા ભગવાને કરી. ઇન્દ્ર જે આપણા બધા કુળદેવી, જે દેવી દેવતાઓ, એના રાજા ઇન્દ્ર દંડવત પ્રણામ કરે છે, પ્રભુ ભૂલ થઈ ગઈ, તમે જ પરમ નિયંતા છો, થોડી વાર પૂરતું એવું થઈ ગયું તો હું ભગવાન છું, ક્ષમા કરજો. બરાબર, દંડવત પ્રણામ કરે છે. તો આ બધાએ કીધું શું? ભગવાન કૃષ્ણ છે. અને એ જ ભગવાન કૃષ્ણ ભગવદ ગીતામાં આવીને કહે છે શું? મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે ધનંજય, એ અર્જુન, સાંભળી લો, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મત પરતરમ ન અન્યત, અન્ય કોઈ નહીં. પરમ તત્વ અન્ય કોઈ નહીં, હું છું. તમે જેને ઈશ્વર કહો, ઈશ્વર કહો, પરમ બ્રહ્મ કહો, બરાબર, પૂર્ણ પુરુષોત્તમ કહો, પરમ સત્ય કહો, ભગવાન કહો, કોણ છે? ભગવાને કીધું મારાથી ઉપરનું કોઈ તત્વ છે જ નહીં. લખનાર કોણ? ગણેશજી. બોલનાર કોણ? વેદવ્યાસજી. ગણેશજીએ વાંધો નથી ઉઠાવ્યો કે કૃષ્ણ તમે એમ કહો છો કે હું ભગવાન છું, તો મારા પિતાજીનું શું? એ ભગવાન છે. અહીં બાજુમાં લખો કે હું ને શિવજી બે ભગવાન છે. ગણેશજીએ વાંધો નથી ઉઠાવ્યો, કારણ કે એને ખબર હતી શિવજી એટલે કોણ છે? નન ડિફરન્ટ ફ્રોમ કૃષ્ણ. એ કૃષ્ણ જ પોતાનું એક એક્સપાન્શન, આપણે ગોલોક ચાર્ટમાં ભણ્યા હતા, ખબર છે ને? રાધા કૃષ્ણ ગોલોક ચાર્ટ, બરાબર, ગોલોક વૃંદાવન ધામમાં બિરાજે. એ જ રાધા કૃષ્ણ વૈકુંઠ ની અંદર આવે તો લક્ષ્મીનારાયણ તરીકે બિરાજે. અને એ જ બરાબર કૃષ્ણ છે એ કૈલાસ ઉપર જયારે બિરાજમાન થાય અને તમોગુણી લોકોનો ઉદ્ધાર કરવાની મનસા લઈને આવે ત્યારે એ શિવજી તરીકે ત્યાં બિરાજમાન થાય છે. બરાબર, એક ભગવાન પોતે જ ભગવાન બનીને આવે ને પોતે ભક્ત બનીને પણ આવે. બરાબર, સેવ્ય ભગવાન, સેવક ભગવાન, બંને ભગવાન કહેવાય. શિવજીને પણ ભગવાન કહેવાય. બરાબર, પણ તત્વ જુદું છે, જાણવું પડે. જીવ તત્વ, શિવ તત્વ, ગુરુ તત્વ, બરાબર, વિષ્ણુ તત્વ, આ અલગ અલગ તત્વો છે શાસ્ત્રની અંદર, જાણવા પડે આપણે, તો આપણે ખબર પડે. તો અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે ભગવાનને માર્કેટિંગની જરૂર છે. અહીંયા તમને એમ થાય કે કૃષ્ણ એમ કે છે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી, એટલે શું ભગવાને કઈ માર્કેટિંગ કરવું છે? ભાઈ મને તમે બધા ભગવાન કયો, મને કોઈ કહેતું નથી ભગવાન તમે કયો, આવું છે? નહીં. એકચ્યુઅલી આપણે એક પાદ વિભૂતિમાં છીએ, ભગવાન ત્રિપાદ વિભૂતિમાં છે. આપણા કરતા 3 ગણી પોપ્યુલેશન છે વૈકુંઠમાં છે. ભગવાનના પાર્ષદો હંમેશા ભગવાનની સેવા કરી રહ્યા છે નિત્ય. ભગવાન આપણા પરમ પિતા છે. આગળ કહેશે અહમ બીજ પ્રદહ પિતા, એટલે એ પિતાને આપણા પ્રત્યેનો અપાર સ્નેહ જે છે ને એને અહીંયા વારંવાર ખેંચીને લાવે છે. ક્યારેક કૃષ્ણ બનીને આવે, ક્યારેક રામ બનીને આવે, ક્યારેક પરશુરામ બનીને આવે, ક્યારેક વારાહ અવતાર લઈને આવે, ક્યારેક મત્સ્ય અવતાર લઈને આવે. એ પરમ પિતા ને આપણો પ્રેમ અહીંયા ખેંચીને લાવે છે. આપણે પ્રેમ કરે છે, આપણે ભૂલી ગયા છીએ. આપણે કહીએ છીએ કે આ ભગવાન છે, ઓલા ભગવાન છે, આ ભગવાન છે, તે ભગવાન છે. ભાગવતમ ખોલો, સ્કંદ, બરાબર, 1 અધ્યાય 3. ભગવાનના 24 અવતાર, એની યોજના બધી જ લખેલી છે. કૃષ્ણ અલગ અલગ અવતાર લઈને વારંવાર પ્રગટ થાય છે. શું કામ? આપણને અપાર પ્રેમ કરે છે, આપણે બધાને ભગવત ધામ લઈ જવા માટે આવે, એટલે અહીંયા કહે છે. અને ભગવાનને ખબર હતી, જો રામચંદ્રજી આવે ને ત્રેતા યુગમાં, તો હજી વાતાવરણ એટલું સારું હતું, તો રામચંદ્રજી એ બધી મનુષ્ય લીલાઓ કરી અને પોતાનું ભગવત તત્વ એટલું પ્રદર્શિત ના કર્યું. આજે વિજયાદશમી છે, તમને બધાને ખબર છે. રામચંદ્રજીનું યુદ્ધ આજ 10 દિવસથી યુદ્ધ ચાલતું હતું અને આજે રાવણ ઉપર એને વિજય મેળવ્યો છે. બરાબર, આ રાવણ એટલે કોણ? એ જય અને વિજય પોતાના જ પાર્ષદ છે. બરાબર, એને વિજય મેળવ્યો. 10 દિવસ યુદ્ધ હાલ્યું. એમાં તો લક્ષ્મણજી મૂર્છિત થયા, કેટલી બધી ભગવાનની લીલા કરી, માનવ લીલાઓ કરી, કેટલા બધાની સહાયતા પણ લીધી, પુલ બનાવવો પડ્યો, બધું. બરાબર, અને એ જ કૃષ્ણચંદ્ર તરીકે આવ્યા ત્યારે કંસનો વધ કેવી રીતના કર્યો? કઈ નહીં, મથુરા ગયા, કંસ સાથે ફાઇટ થઈ ને કંસને એક મુક્કો માર્યો. કોઈ શસ્ત્ર નથી, કોઈ બાણ નથી, તીર નથી, તલવાર નથી, ફરસી નથી, મુક્કો માર્યો, કંસના રામ રમી ગયા. કાર્યક્રમ પૂરો. ભગવાન ખાલી 6 દિવસના હતા, પૂતનાનો વધ કર્યો છે, વ્યોમાસુરનો વધ કર્યો છે, અઘાસુરનો વધ કર્યો છે, કેસી દૈત્યોનો વધ કર્યો છે, કેટલા બધાનો વધ કર્યો છે, કોઈ શસ્ત્ર વગર. શું કામ? કૃષ્ણચંદ્ર તરીકે આવ્યા ત્યારે મનુષ્ય લીલાઓ પણ કરી અને ભગવત તત્વ પણ વારંવાર પ્રગટ, એને ભગવાને બતાવ્યું કે હું જ ભગવાન છું. શું કામ? કળિયુગ આવી રહ્યો છે. ભગવાનને ખબર હતી કળિયુગમાં એવા કેટલાય લોકો આવશે પાખંડી, જે લોકોને ભરમાવશે કે ભગવાન તો આ છે, ભગવાન તો આ છે, આને ભગવાન તરીકે પૂજો. બરાબર, ઓલા એમ કે છે અમારા પૂર્ણ પુરુષોત્તમ છે, ઓલો કે અમારા પૂર્ણ પુરુષોત્તમ છે. તો ભગવાને ભગવદ ગીતામાં એકદમ ક્લિયર કહી દીધું ભગવાન કોણ છે, હું ભગવાન છું. કારણ કળિયુગ આવતો હતો ને, એટલે ભગવાન ઈચ્છતા હતા મારા બાળકો ડાયવર્ટ ના થઈ જાય, મારા બાળકો ઊંધા પાટે ના ચડી જાય. જો આ ઊંધા પાટે ચડશે તો પાછા આવતા આવતા કરોડો જન્મ નીકળી જવાના છે પાછા. બરાબર, એટલે અહીંયા ભગવાન કહે છે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગણા આવ્યો. ભગવાન ઉદાહરણ આપે છે. આપણને એમ થાય તો કૃષ્ણ છે, પરમ ભગવાન છે, તો દેખાતા કેમ નથી? બરાબર,
શાસ્ત્રોની અંદર બ્રાહ્મણો પણ મોટા ભાગે વિષ્ણુ ભગવાનની જ ચર્ચા કરે છે, કારણ કે બીજા અવતારો હમણાં કીધું એમ ક્ષીરોદક્ષ એ વિષ્ણુમાંથી આવ્યા, એટલે વિષ્ણુ ભગવાનની જ વાત છે. કૃષ્ણની એટલી ચર્ચા શું કામ નથી? ત્યારે ભગવાન એમ કે છે, તમે મોતીની માળા જોઈ છે? મોતીની માળા ગળામાં પહેરો છો ને, એમાં દોરો દેખાય છે? નથી દેખાતો. મોતી દેખાય, દોરો નથી દેખાતો. ભગવાન એમ કે છે કે બધું જ મારા આધારે રહેલું છે. દોરા તરીકે હું આ જગતની અંદર પોરવાયેલું છું ને, ત્યારે આ બધા પૃથ્વી, સૂર્ય, અલગ અલગ ગ્રહો, 14 લોક, બ્રહ્માજી, શિવજી થી લઈને બધા દેવી દેવતાઓ પોતપોતાનું જો કામ વ્યવસ્થિત રીતના કરતા હોય, તો એ હું દોરા સ્વરૂપે અંદર પોરવાયેલો છું. સૂત્રે મણિ ગણા ઇવ. બરાબર, ભગવાન સ્વયં કે છે. ઓટોમેટિક નથી. ભગવાનની પોતાનો પ્લાન છે, પોતાની યોજના છે. કોઈ એમ કે ઓટોમેટિક ચાલતું હોય, ના, ઓટોમેટિક નથી. ભગવાન પોતે બધાની અંદર ઇન્વોલ્વ થાય છે. બરાબર, તો આ એક શ્લોક ખૂબ મહત્વનો છે. બરાબર, જો બરાબર સમજાય તો કૃષ્ણ પ્રત્યેની ખૂબ શ્રદ્ધા આપણને વધે, રામચંદ્રજી પ્રત્યે ખૂબ શ્રદ્ધા વધે. બરાબર, અને એ જ ભગવાન પોતે સૂક્ષ્મ સ્વરૂપે, નિરાકાર સ્વરૂપે, એની વિભૂતિ સ્વરૂપે બધી જ જગ્યાએ છે. એટલે કોઈ એમ કે ભગવાન નિરાકાર છે, બરાબર, ભગવાન સાકાર નથી. 11મા અધ્યાયના અંતે ભગવાન કહી દેશે કે હું સાકાર, મારું મૂળ સ્વરૂપ દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર. એ પણ કહેશે વિષ્ણુ તત્વ જે છે ચતુર્ભુજ વાળું, એ મારું મૂળ સ્વરૂપ નથી. 2 હાથ વાળું વૃંદાવનમાં બિરાજું ને, એ મારું મૂળ સ્વરૂપ. એ 11મા અધ્યાયના અંતે કહે છે. તો ભગવાન સર્વવ્યાપી પણ છે, પાણીમાં સ્વાદ તરીકે, સૂર્યચંદ્રના પ્રકાશ તરીકે, વૈદિક મંત્ર. કોઈ એમ કે વેદોમાં કૃષ્ણ નથી. બરાબર, ભગવાન કે વેદોમાં ઓમ છે કે નહીં? વેદના દરેક મંત્ર ઓમ થી શરૂઆત થાય ને, તો ઓમ છે કૃષ્ણ કે હું છું. આકાશમાં શબ્દ, મનુષ્યોમાં સામર્થ્ય. બરાબર, આ ભગવાનનું નિરાકાર સ્વરૂપ, ભગવાનનું સૂક્ષ્મ સ્વરૂપ. ભગવાન એક સાથે સાકાર અને એક સાથે નિરાકાર. નિરાકાર ભગવાનની વિભૂતિ છે, જેમ સૂર્ય અને સૂર્યનો પ્રકાશ. બરાબર, સૂર્યના પ્રકાશ જે છે એને તમે સૂર્ય ના કહી શકો, એનો પ્રકાશ છે. બરાબર, પણ છતાંય પ્રકાશ સૂર્યથી ભિન્ન નથી, કારણ કે સૂર્ય છે તો જ પ્રકાશ છે. એવી રીતના ભગવાનનું નિરાકાર સ્વરૂપ, બરાબર, ભગવાનની જે બ્રહ્મ જ્યોતિ સ્વરૂપ, બરાબર, ભગવાનમાંથી નીકળતું તે જ છે, શક્તિ છે, નન ડિફરન્ટ ફ્રોમ કૃષ્ણ, પણ એ કૃષ્ણ નથી. જેમ સૂર્યનો પ્રકાશ છે, સૂર્ય નથી, સૂર્યમાંથી પ્રકાશ આવે છે. એવી રીતના આ સમજવાની જરૂર છે. તો પાણીમાં સ્વાદ, સૂર્યચંદ્રમાં પ્રકાશ, વૈદિક મંત્રોમાં આવું ઘણું બધું છે. બરાબર, પૃથ્વીની સુગંધ, તમે લેવલ 2 માં આવશો ત્યારે આના ઉપર ડિટેલમાં આપણે જઈશું. બધા તપસ્વીઓની તપશ્ચર્યા, બધું જ જે કઈ છે ને, હું મૂળ બીજ, બધા બુદ્ધિશાળીઓમાં હું છું, અલ્ટિમેટલી બુદ્ધિ આપનારો તો હું છું, ભગવાન કહે છે. ઘણા બધા એમ કે હું બહુ બુદ્ધિશાળી છું. બેટા, બુદ્ધિ ભગવાન કે હું આપું છું. આવા ઘણા બધા થઈ ગયા છે પૂર્વમાં. હિરણ્યકશિપુ, હિરણ્યકશિપુને એમ હતું કે હું બહુ બુદ્ધિશાળી છું, આઈ એમ સો ઇન્ટેલિજન્ટ. રાવણને એમ હતું કે હું બહુ બુદ્ધિશાળી છું. બ્રહ્માજીને પ્રસન્ન કર્યા રાવણે. બરાબર, બ્રહ્માજી પ્રસન્ન થયા અને ભાઈ માગ શું જોઈએ છે વરદાન? તો કે બસ દેવી દેવતાઓ ઉપરના લોક દ્વારા મારો વધ ના થાય. તો કે તથાસ્તુ. તો કે ભાઈ મનુષ્ય, તો કે ભાઈ મનુષ્ય મારું શું બગાડી શકે? પશુ એ મારું શું બગાડી શકે? બરાબર, એ નથી જોઈતું વરદાન. અને ભગવાન રામચંદ્રજી મનુષ્ય સ્વરૂપે આવ્યા, હનુમાનજીની સેના લઈને આવ્યા, રાવણનો વધ કર્યો આજના દિવસે. તું બહુ તારી જાતને બુદ્ધિશાળી માને છો. પછી હિરણ્યકશિપુ આવ્યો. હિરણ્યકશિપુને ખબર હતી કે આગળ મારો જ ભાઈ રાવણ, બરાબર, અને એને આ ભૂલ કરી હતી. એને મનુષ્ય અને પશુઓને બાકાત રાખ્યા હતા વરદાન માંગવામાં. બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીને કીધું, બ્રહ્માજી 84 લાખ યોનિમાંથી કોઈ મને મારી ના શકવો જોઈએ. બધાને કવર કરી લીધા, દેવી દેવતાઓ, યક્ષો, ગંધર્વો, બધા કોઈનો મારી શકવું જોઈએ. પેલા તો એકચ્યુઅલી હિરણ્યકશિપુની તપશ્ચર્યા હતી અમર થવા માટે. બ્રહ્માજી આવ્યા ને, બોલ બચ્ચા શું જોઈએ? તો અમર થવું છે. બ્રહ્માજી કે ભાઈ મારું પોતાનું મૃત્યુ થવાનું, તું અમરતાનું વરદાન ક્યાંથી માંગે? મારી પાસે હોય તને આપું ને, હું પોતે અમર નથી. તો કે એક કામ કરો, મને એવું વરદાન આપો, ઘરની અંદર મૃત્યુ ન થાય, ઘરની બહાર ના થાય, સવારે ના થાય, સાંજે ના થાય, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, 84 લાખ યોનિમાંથી નહીં, 12 મહિનામાંથી નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં. તથાસ્તુ, બ્રહ્માજી કે. એને કશું કે જોયું નહીં કે મેં બ્રહ્માજીને મૂર્ખ બનાવી દીધા, કે હું કેટલો બુદ્ધિશાળી. બરાબર, અમર જ બની ગયું ને. 84 લાખ યોનિમાં કોઈ મારી નહીં શકે, તો હું અમર થઈ ગયો હવે. બરાબર, અને ભગવાન પ્રહલાદ મહારાજની રક્ષણ કરવા માટે નરસિંહ દેવ તરીકે પ્રગટ થયા. બરાબર ને, જેવા પ્રગટ થયા, બ્રહ્માજી ચક્રાવે ચડી ગયા કે આ કયો જીવ છે? ઉપર સિંહનું માથું, નીચે પુરુષનું શરીર. આવું તો આપણા 84 લાખ યોનિમાં નથી. કોમ્પ્યુટરમાં ચેક કરવા માંડ્યા કે આમાં કઈ આવી ડિટેલ આપણે બનાવી નથી. આ કોણ પ્રગટ છે? બ્રહ્માજી ચક્રાવે ચડે, ઇન્દ્ર બ્રહ્માજી ધ્રુજે છે દૂર ઉભા નરસિંહદેવનો ક્રોધ જોઈને. બહુ લાંબી લીલા છે ભાગવતમની અંદર. બરાબર, ઘરની અંદર નહીં, બહાર નહીં, કાંઈ નહીં દીકરા, ચાલ. બરાબર, ઘરની અંદર નહીં, બહાર નહીં, ઉમરા ઉપર લઈ જાય, આકાશમાં નહીં, જમીનમાં નહીં, કાંઈ નહીં, ઘૂંટણ ઉપર, ખોળામાં સુવડાવે. જીવિતથી નહીં, મૃતથી નહીં, નખથી ફાડી નાખે છે. નખ જીવતાય નથી, નખ મૃતે નથી. જીવતા હોય તો નખ કાપો તો દુખવા જોઈએ, અને મરેલા હોય તો વધવા ના જોઈએ.
જીવિતમાં નથી, મૃતમય નથી, ફાડી નાખ્યો. બરાબર ને? 84 લાખ યોનિમાં 12 મહિનામાંથી ને ભગવાન કે બેટા કાલ હું જ છું. એક મહિનો નવો બનાવવો મારા માટે બહુ મોટી વાત નથી, પુરુષોત્તમ મહિનો. બરાબર ને? તો આ ભગવાન છે. કોઈ એમ કે હું બહુ બુદ્ધિશાળી છું ને મને બહુ ખબર પડે છે. ભગવાન કે બેટા બુદ્ધિશાળીમાં હું તારો પિતાજી છું. ભગવદ ગીતા સમજવાની જરૂર છે. બરાબર. તો ભગવાન કૃષ્ણ બરાબર આપણે આ બધું સમજાવી રહ્યા છે અને હજી એ જ જ્ઞાનના પ્રવાહમાં આગળ આપણે વધી રહ્યા છે. 4 થી લઈને 12 શ્લોક. ભગવાન કહે છે તું જાણી લે ને ભાઈ, સત્વ ગુણ હોય, રજો ગુણ હોય, તમો ગુણ હોય, બધું મારી શક્તિથી પ્રગટ થાય. હું સર્વકાય છું. હવે ભગવાન કહે છે હું સ્વતંત્ર છું. આ સમજવાની જરૂર છે. આ જગતમાં જેટલું પણ છે સત્વગુણ, રજોગુણ, તમોગુણની અંદરમાં છે. પંચ મહાભૂત મન બુદ્ધિ અહંકારની અંદરમાં છે. આ બધું ભગવાનની શક્તિ છે. ભૌતિક પ્રકૃતિની અંદરમાં છે. ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિના ગુણોને હું આધીન નથી, એ મારે આધીન છે. માયા ભગવાનને આધીન છે. ભગવાન માયાને આધીન નથી. કોઈ એવું કહેતા હોય કે ભગવાન કૃષ્ણ રામચંદ્રજી આવ્યા, માયામાં પડી ગયા, એનો જો જેલમાં જન્મ થયો, કેટલો બધો માતા પિતાથી વિરહ ભોગવવો પડ્યો, વૃંદાવન છોડવું પડ્યું, રામચંદ્રજીને બિચારાને વનવાસ થયો. અરે બિચારા નહીં, એ લીલા છે. ભગવાન ભૌતિક પ્રકૃતિને આધીન નથી. ભૌતિક પ્રકૃતિ માયા એના આધીન છે. ભગવાન જે યોજના બનાવે એ પ્રમાણે ભગવાનની લીલાઓ થાય. બરાબર? ભગવાનના પ્લાન છે. ભગવાનને કોઈ શ્રાપ નથી, ભગવાનને કોઈ વરદાન નથી. બરાબર? અહીંયા ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની જે માયા છે તો મારે આધીન છે. હું એના આધીન નથી. હું એનો કંટ્રોલર છું. 3 ગુણો સત્વગુણ, રજોગુણ, તમોગુણ દ્વારા મોહ પામેલું સમગ્ર જગત મને જાણતું નથી. શું કામ નથી જાણતા આપણે? કારણ કે આપણે 3 ગુણોમાં મોહિત થયેલા છીએ, એટલે આપણે નથી જાણતા. બરાબર? ભગવાનને આપણે આ 3 ગુણોમાંથી આપણે ધીમે ધીમે બહાર નીકળવું પડે. સત્વગુણ નહીં, રજોગુણ નહીં, તમોગુણ નહીં. આમાંથી જયારે બહાર નીકળશું ને ત્યારે આપણે ધીમે ધીમે ભગવાનને જાણશું. અને જો આપણે ભગવાનને જાણશું તો આ માયા દેવી કેવી છે? દેવીએ સામગુણમયી મમ માયા દુરતયા. માયા કોની છે? મમ માયા. કોઈ એમ કે આપણે જ ભગવાન છીએ અને આપણે તપ કરીશું, જપ કરીશું, એક દિવસ આપણે માયાનો પડદો હટી જશે અને બસ હું જ પરમાત્મા બની જઈશ, હું જ ભગવાન બની જઈશ. અહમ બ્રહ્માસ્મિ. આપણે જ ભગવાન છીએ, આપણી અંદર જ ભગવાન છે ને એક દિવસ હું પોતે જ ભગવાન બની જઈશ. અંદર છે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે પરમાત્મા સ્વરૂપે. આપણે સ્વયં ભગવાન નથી. જીવેરે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. આપણે હંમેશા સનાતન જીવ હતા, છીએ અને રહીશું. અંશ છીએ. 15મા અધ્યાયમાં ભગવાન કહે છે ભગવાન ભગવાન છે, આપણે છીએ. બરાબર? તો હવે આ માયાથી બચવું હોય તો રસ્તો ભગવાન આપે છે. જો માયા કેટલી અઘરી છે. ભગવાને પોતે દૈવી શબ્દ વાપર્યો છે. દેવી અસામ ગુણમયી મમ. કૃષ્ણની માયા છે મમ. બરાબર? અને ભગવાન કે છે આમાંથી બહાર નીકળવું હોય તો શું? મામે વયે પ્રપદ્યતે. મામ પ્રપદ્યતે એટલે શરણાગત. પ્રોસેસ છે. ભગવદ ગીતામાં મેં તમને શીખવાડ્યું તમે માળા કરો, તમે ભગવાનને ભોગ લગાડો, તમે મંગલા આરતીમાં આવો. આ સાધન ભક્તિનો પ્રકાર છે. સાધના ભક્તિ. ભક્તિના અલગ અલગ પ્રકારમાં સાધના ભક્તિ. શરણાગતિની આ પ્રક્રિયા છે. જો આ કરશો તો ધીમે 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 શું થશે? માયા મેતામ તરંતી. તમે માયામાંથી બહાર નીકળી જશો. માયામાંથી બહાર નીકળવા માટે એક જ રસ્તો છે. શું? મામેય પ્રપદ્યતે. કૃષ્ણને શરણાગત થવું. બાકી ગમે એટલો મોટો યોગી બની જાય, ત્યાગી બની જાય તો એ પણ કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ માં છેલ્લે ડૂબી જાય. કેટલા એવા સાધુ સંતો મહંતો આપણે અત્યારે જોઈએ જ છીએ સમાજની અંદર. કૃષ્ણને સંપૂર્ણ શરણાગતિ ના હોય ને, બાહ્ય દેખાવની વાત નથી કરતો, ઘણા એવા ઢોંગી પણ હોય, તિલક કરેલું હોય, તમને લાગે વૈષ્ણવ ધોતી કુર્તો પહેરતા હોય, પણ અંદરથી કૃષ્ણ પ્રત્યે પ્રેમ ન હોય, જીવનમાં ઉતારેલું ના હોય, તો માયા એને છોડતી નથી. અંદરથી કૃષ્ણ પ્રત્યે હૃદયપૂર્વક પ્રેમ હોય, માયા એને કોઈ દી ટચ ના કરી શકે. હરિદાસ ઠાકુર, બરાબર, શિલ પ્રભુપાદજી અમેરિકા ગયા, બીચમાં ગયા છે, બારમાં ગયા છે પ્રચાર કરવા માટે, માયા ટચ નથી કરી શકી. ભગવાનના શુદ્ધ ભક્ત હતા. બરાબર? માયા મહેતામ તરંતી તે. તો આટલું બધું સમજાવ્યા પછી પણ ભગવાન કે બધા શરણે આવે છે? ના, ભગવાન કે અમુક એવા નમૂના છે જે આટલું બધું સમજાવો તો પણ મારા શરણે આવતા નથી. કયા નમૂના છે? 4. 4 નમૂના એવા છે કે તમે ગમે એટલું સમજાવો એ ભગવદ ગીતાના ક્લાસમાં ના આવે, ભગવદ ગીતા વાંચે નહીં. એમાં પહેલો નમૂનો છે કયો? નમામ દુષ્કૃતિનો મૂઢા. મૂર્ખ માણસ છે, ભગવાનના શરણે જાતો નથી. એને તમે એમ કહો ભગવદ ગીતાના ક્લાસમાં આવો, મારી પાસે ટાઈમ નથી ભાઈ, હું બહુ બિઝી છું, કેટલું બધું કામ છે, હું બિઝી છું. બરાબર? હવે એને એમ કઈક હાલો ક્રિકેટ મેચની એક ટિકિટ છે, ગુજરાતમાં આવ્યો છે, બરાબર, IPL ની ટિકિટ છે, આવું છે, હાલો હાલો. બરાબર? હાલો એક ડાયરો છે, ડાયરામાં આવું છે, હાલો હાલો. ન્યા ટાઈમ છે. ફાલતુ ચર્ચાઓમાં, રાજકારણની ચર્ચામાં ન્યા ટાઈમ છે. ભગવદ ગીતા માટે ટાઈમ નથી. આને કહેવાય મૂર્ખ. બરાબર? શિલ પ્રભુપાદે ગધેડા સાથે સરખાવ્યો છે. મનુષ્ય જીવન શેના માટે આપ્યું છે? તેના માટે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા.
બરાબર, વેદાંત સૂત્રનું પેલી રૂચા અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. ઓકે, મૂર્ખ માણસ ભગવાનના શરણે ના જાય. બીજું, પ્રપદ્યતે નરાધમાં, નર ની અંદર જે અધમ, જેનો જન્મ સારા કુળમાં થયો, વૈષ્ણવ કુળમાં થયો, બ્રાહ્મણના ઘરમાં જેને જન્મ લીધો છે, બરાબર, નર તો સારો નર, બરાબર, એને કુળમાં જન્મ આપ્યો, પણ એમાં અધમ બન્યું. બરાબર, તો બ્રાહ્મણ કુળમાં જન્મ લીધા પછી પણ સત્વગુણનું વહન ના કરે અને ભગવત પ્રાપ્તિ તરફ આગળ ના વધે તો એને નરાધમ કીધો છે. વૈષ્ણવ કુળમાં જન્મ લીધા પછી, બરાબર, નરાધમ. ત્રીજું, માયા અપત જ્ઞાની, જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું. મોટા મોટા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો, ભગવાન જેવું કઈ છે જ નહીં, અમે જ ભગવાન છીએ. મોટા મોટા ડોક્ટરો, ભગવાન જેવું કઈ છે ને આત્મા જેવું કઈ છે જ નહીં, અમે જ ભગવાન છીએ. બરાબર, આવા કેટલાય ડોક્ટરો છે. હમણાં 2-3 દિવસ પહેલાની જ વાત કરું ને તમને, બરાબર, એનેસ્થેટિક સર્જન, બરાબર, ટોપી સુંગાડે એને એનેસ્થેટિક કહેવાય. બરાબર, હૃદયના જાણકાર ડોક્ટર કોન્ફરન્સની અંદર હતા. બરાબર, અને આજુબાજુમાં એવા જ એક્સપર્ટ ડોક્ટરનો ઢગલો હતો, એવા જ એક્સપર્ટ ડોક્ટર કે ગમે એવી કદાચ હાર્ટની કન્ડિશનમાંથી કેટલા હજારો લોકોને ઉગારી લીધા છે. બરાબર, અને એ હજારો લોકોની વચ્ચે એ માતાજી, મતલબ લેડીઝ ડોક્ટર હતા. લેડીઝ ડોક્ટરને હાર્ટ એટેક આવ્યો, બધા ડોક્ટરની હાજરીમાં, જ્યાં સૌથી મોંઘામાં મોંઘા મશીનો છે, બરાબર, ભારતના સારામાં સારા ડોક્ટર છે, એની વચ્ચે, બરાબર, ફેસલો, કાર્યક્રમ પૂરો, હાર્ટ એટેક આવી ગયો, ગયા કામથી. બરાબર, ત્યારે સમજવું પડે ને ડોક્ટરોએ પણ કે કયું તત્વ છે એવું નીકળી ગયું કે જે આપણે રોકી નથી શકતા, એનું નામ આત્મા છે. છતાં એ લોકો સ્વીકારવા તૈયાર નથી, સાયન્ટિસ્ટો સ્વીકારવા તૈયાર નથી કે આવું શું છે. માયા અપત જ્ઞાન, માયા દ્વારા તમારું જ્ઞાન હરાઈ ગયું, તમને એવું લાગે હું જ બહુ બુદ્ધિશાળી છું, તો ભગવાનના શરણે ના આવે. આસુરમ ભાવમાં આશ્રિત, અને જેનો જન્મ જ આસુરી વૃત્તિ, બરાબર, માટે થયો. ભગવાન હોય તો દેખાવા જ હોય. કોને કીધું કૃષ્ણએ ભગવદ ગીતા બોલી છે? તમે જોવા ગયા તા ત્યાં? આવા આવા તર્ક લઈને આવશે આવા મૂર્ખ લોકો. આ આસુરમ ભાવમાં આશ્રિત, તો આવા લોકો ભગવાનના શરણે આવતા નથી. અને દુષ્કૃતિનો કીધા છે, અલગ અલગ ઉદાહરણ છે, જગાઈ મધાય, બરાબર, આ કેટલાય ઉદાહરણ છે જે ભગવાનના શરણે, બરાબર, નથી આવતા. પછી હવે તો શરણાગત થાય કોણ? તો ભગવાને કીધું છે આ 4 પ્રકારના લોકો મારા શરણે આવે. મેં તમને આજે આ અધ્યાયની શરૂઆત કરી ત્યારે મેં કીધું હતું કે તમે પણ આ 4 માંથી એકાદા કારણ થકી ભગવાનની ભગવદ ગીતા સાંભળવા માટે આવ્યા છો. કયા 4 કારણ છે? તો 4 પ્રકારના લોકો, ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન. ભગવાન એને પુણ્યશાળી કીધા છે, સુકૃતિનો. કારણ કે આગળ કંઈક પુણ્ય કર્યા છે, બાપ દાદાના આશીર્વાદ છે, સંતો મહંતોના આશીર્વાદ છે, કંઈક સારા કામ કર્યા છે, પાપ કર્મ ધીમે ધીમે નાશ થયા છે, તો જ ભગવાન કે મારા શરણે આવી શકે છે. આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની, 4 કેટેગરી છે. આર્ત એટલે દુઃખ પડે તો કૃષ્ણ યાદ આવે ને, મજા મજા હોય તો ભગવાન ક્યાં આપણને યાદ આવે, પણ દુઃખમાં યાદ આવે, એ મારા વાલા, હવે તો અમારા હમું જો. બરાબર, આર્તો. બીજું અર્થાર્થી, રોકડા વાળી કેટેગરી, પૈસાની જરૂર પડે તો યાદ આવે ને. ભગવાન કેટલું કામ કરીએ તોય પૂરું નથી થતું, હે વાલા, હે દ્વારકાધીશ, અમે તો સાંભળ્યું છે કે માગો બેન આપે 12. બરાબર, અમારા હમું જોવો કઈક વાલા. બરાબર, ભગવાન યાદ આવે રોકડાની જરૂર પડે ત્યારે. આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, જિજ્ઞાસુ વાળા, જાણવા માટે. હરે કૃષ્ણ વાળા શું કરે છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જયારે જો ત્યારે હાથમાં અને કેવાય ગળામાં માળા લટકાવીને ફરતા હોય, ધોતી કુર્તો પહેરી. આ કરે છે શું? હાલ તો આના ક્લાસમાં જવા જતો, જાણવું છે. પછી આવીને પ્રશ્ન પૂછે, 16 માળા શું કામ કરવાની? 108 પારાની માળા શું કામ હોય? બરાબર, આ ભગવા શું કામ પહેરવા પડે? કેસરી કલર જ શું કામ પહેરવા પડે સન્યાસીએ? લાલ શું કામ ના હાલે? લીલા શું કામ ના હાલે? કેટલાય પ્રશ્ન લઈને આવે. એટલે ઘણાને ખાલી પ્રશ્ન હોય એટલા માટે પણ આવે. જિજ્ઞાસુ કેટેગરી. છેલ્લે જ્ઞાની, બધું ક્લિયર છે, શાસ્ત્રો વાંચ્યા છે, બરાબર, બધું બરાબર છે, પણ પ્રેક્ટિકલ નથી, આત્મ સાક્ષાત્કાર નથી, એ લોકો પણ આવે જાણવા માટે. અને આ 4 કેટેગરીમાં સૌથી સારી કેટેગરી છે જ્ઞાની. બરાબર, અલગ અલગ કેટલાય બધા ઉદાહરણ છે આના. જો ગજેન્દ્ર ભગવાનના શરણે ગયા હતા, દુખી હતા, એટલે માતા દ્રૌપદી પણ ભગવાનના શરણે ગયા, દુખી હતા. આવા કેટલા બધા એક્ઝામ્પલ છે. જો ધ્રુવ મહારાજ ભગવાનના શરણે શું કામ ગયા હતા? અર્થાર્થી, રોકડા વાળી કેટેગરી, પૈસા જોઈએ છે, સંપત્તિ. આપણે એમ ધ્રુવ મહારાજ તો મહાન ભક્તમાં નામ છે, પણ હા, એ પછી થયું એકચ્યુઅલી. શ્રીમદ ભાગવતમ સ્કંદ 4, 8મો અધ્યાય તમે વાંચો તો તમને ખબર પડશે. બરાબર ને, બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ, અને ઉતાનપાદના પુત્ર છે એ ધ્રુવ મહારાજ હતા. ઉતાનપાદને 2 પત્ની, બરાબર, સુનીતિ અને સુરુચિ. એમાં સુનીતિના પુત્ર ધ્રુવ મહારાજ હતા, પણ ઉતાનપાદને ગમતી હતી કઈ? સુરુચિ. બરાબર, અને સુરુચિ થકી પણ એક પુત્ર હતો, તમે જોવો છો ફોટામાં. હવે ઉતાનપાદ રાજા એક દિવસ આ સુરુચિના પુત્રને ખોળામાં લઈને બેઠા હતા, ને ધ્રુવ મહારાજ આવ્યા અને કીધું, પપ્પા પપ્પા મને ખોળામાં બેસાડો ને. નાનું બાળક તો સ્વાભાવિક છે, પપ્પાને પ્રેમ કરતું હોય, વાલ કરવા આવે ને.
પણ ત્યારે સામે ઓલી સુરુચિ ઊભી હતી, બરાબર. અને ધ્રુવ મહારાજ સુનીતિના પુત્ર હતા, બરાબર. હવે જેમ અત્યારે આપણા જેવાનું ઘરમાં હાલતું નથી, બરાબર, એમ એમ એ સમયે ઉત્તાનપાદ જેવા મોટા રાજા હતા, એનું બિચારાનું ઘરમાં હાલતું નહોતું. એટલે આપણે પુરુષોએ બહુ શોખ વ્યક્ત ના કરવો કે ભાઈ મારું ઘરમાં નથી હાલતું, બરાબર. મોટા મોટા રાજાનું ઘરમાં નહોતું હાલતું. આ ઉત્તાનપાદ વિચાર કરો, મનુ મહારાજના પુત્ર હતા, એનું ઘરમાં નહોતું હાલતું, સુરુચિનું હાલતું હતું, બરાબર. સુરુચિ સામે ઉભા છે ને દોરા કાઢે છે, એટલે હવે ઉત્તાનપાદ કે આ ધ્રુવ મહારાજને ખોળામાં બેહાડાય નહીં. ખોટું અહીંયા હમણાં ધમાસાણ યુદ્ધ ચાલુ થાય તો ધ્રુવ મહારાજને ખોળામાં ના બેસાડ્યા, બરાબર. એક વાર ટ્રાય કરી, બે વાર ટ્રાય કરી, પપ્પા બેસાડો, અને સુરુચિનો ગુસ્સો ભભૂક્યો. સુરુચિ કે છે કે તારે તારા પપ્પાની ગાદીનો કોઈ દિવસ વિચાર નથી કરવાનો. જો તારે એના ખોળામાં બેસવું હોય ને તો તારે મારા કુખે જન્મ લેવો પડે, તો તું ત્યાં બેસી શકે. અને જા તું પ્રાર્થના કર નારાયણને, મારા કુખે તારો જન્મ થાય તો તને આ ગાદી મળશે, બાકી તું ભૂલી જાજે. હળ અપમાન થયું ધ્રુવ મહારાજનું, બરાબર. ઉત્તાનપાદ તો ચૂપ બેઠા હતા, કારણ કે મારી જેમ બિચારાનું હાલતું નહોતું ઘરમાં, બરાબર. બેઠા હતા, સુરુચિ બોલતા હતા. હવે ધ્રુવ મહારાજ બિચારા ગયા એની માતા પાસે, સુનીતિ પાસે. માતાને કહે છે કે માં આવું થયું. માં કે વાત તો સાચી છે દીકરા, કારણ કે હું અહીંયા ઘરમાં રહું છું, પણ એક દાસી જેવું મારું જીવન છે, તો તારું પણ સ્ટેટસ એ ટાઈપનું જ હોય, તો તું બહુ નિંદા નહીં કરતો. તારી જે સાવકી માએ જે કીધું છે બરાબર છે. તારી માએ કીધું ને તને કે નારાયણની ઉપાસના કર, એની વાત સાચી છે. જા તું ભગવાન નારાયણની ઉપાસના કર, પ્રાર્થના કર, એ જ આ બધી વસ્તુ પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે, બરાબર. ભગવાનના ભક્ત હતા ને સુનીતિ, એટલે. બાકી અત્યારની છોકરીઓ હોય અને ગયા હોય, બરાબર, પપ્પા ખોળામાં નથી બેહાડતા, તરત ફોન કરે પિયરમાં, હાલો આમાં, બરાબર, આવી જાવ તમે ખટારો ભરીને ધોકા લઈને, બરાબર. આ તો એ સમયના ભક્ત હતા. ઓકે, તો હવે ગયા ધ્રુવ મહારાજ, તો નીકળી ગયા ઘર છોડીને તપશ્ચર્યા કરવા માટે. અને ભગવાન ઉપર જોવે છે કે નાનું બાળક તપશ્ચર્યા કરવા માટે નીકળ્યું છે. તરત જ ભગવાન એના પરમ ભક્ત નિત્ય પાર્ષદ એવા નારદજીને મોકલે છે. નારદજી જાય છે અને ધ્રુવ મહારાજને કહે છે કે ક્યાં જાઓ છો તમે? તપશ્ચર્યા કરવા જાઉં છું. મારે કે મારા પિતાજી, મારા દાદા કરતા મોટું રાજ્ય. દાદા કોણ? બ્રહ્માજી. બ્રહ્માજી કરતા પણ મોટું રાજ્ય જોઈ છે મારે, બરાબર. શું થયું? તો કે મારું આવું હળાહળ અપમાન થયું. નારદજી કે ભાઈ જો ભક્તો હોય ને એને સહન કરવું જોઈએ, બરાબર ને. આવા કડવા વેણ તો આવા જીવનમાં આવશે. હવે ધ્રુવ મહારાજ કે તમારી વાત બધી સાચી, પણ અત્યારે આ જ્ઞાન મારા મગજમાં ઉતરે એમ નથી. તમે મને કહો નારાયણ ક્યાં મળે, મારે એને ગોતવા જવાના છે. નારદજી કે ચાલ. નારદજીએ તરત એને દીક્ષા આપી, દ્વાદશી મંત્ર આપ્યું નારદજીએ ધ્રુવ મહારાજને, બરાબર. અને આ સત્ય યુગની વાત છે, બરાબર. ત્રેતા યુગ પહેલાની વાત છે. હવે કોઈ એમ કે દ્વાપરમાં કૃષ્ણ આવ્યા હતા, તો મને એમ કહો કે આ સતયુગની વાત છે. નારદજીએ ધ્રુવ મહારાજને મંત્ર કયો આપ્યો? દ્વાદશી મંત્ર કયો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો વાસુદેવ એટલે કોણ છે? વાસુદેવ એટલે કૃષ્ણ, વસુદેવના પુત્ર કૃષ્ણ. તો કૃષ્ણનો જો ત્યારે જન્મ નથી થયો, તો નારદજીએ મંત્ર કેવી રીતના આપી દીધો ધ્રુવ મહારાજને? 5000 વર્ષ પહેલા જ કૃષ્ણ હતા, તો સતયુગમાં કૃષ્ણનો મંત્ર કેવી રીતના ધ્રુવ મહારાજને આપ્યો? બરાબર ને. એટલે કૃષ્ણ આદિ છે, અનાદિ છે, કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી, કારણ કે ભગવાન છે. ધ્રુવ મહારાજ ગયા, ઘનઘોર તપશ્ચર્યા કરી 6 મહિના સુધી. ખાલી ફળ, પછી ખાલી પાંદડા, પછી ખાલી પાણી, પછી ખાલી હવા, અને છેલ્લે ઓક્સિજન પણ બંધ. ઘનઘોર તપશ્ચર્યા કરીને ભગવાને પ્રગટ થયા. ચતુર્ભુજ સ્વરૂપે નારાયણ તેમની સામે પ્રગટ થયા. અને જેવા પ્રગટ થયા, ધ્રુવ મહારાજ એક શબ્દ બોલી નથી શકતા, મોઢામાંથી વાચા નીકળતી નથી, બરાબર. અને પછી ભગવાન પોતે પોતાનો શંખ, બરાબર, એમના મસ્તક ઉપર અડાડે અને પછી વાચા ફૂટે છે. ત્યારે ધ્રુવ મહારાજ કહે છે પ્રભુ બહુ મોટી ભૂલ થઈ ગઈ. કાચના ટુકડા માટે તપશ્ચર્યા કરી, પણ મને તો કોહિનૂર હીરો પ્રાપ્ત થઈ ગયો. પ્રભુ મોટી ભૂલ થઈ ગઈ. તપશ્ચર્યા તો હતી શેના માટે? રાજ્ય પ્રાપ્ત કરવા માટેની, બરાબર. પણ હવે ભગવાન તમે મળી ગયા, કાંઈ નથી જોઈતું. ત્યારે ભગવાન કહે છે ના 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 ના, તે તપશ્ચર્યા કરી હતી ને, બંને તને મળશે. રાજ્ય પણ મળશે અને મારું ધામ પણ મળશે. 36,000 વર્ષ સુધી પૃથ્વીનું સામ્રાજ્ય ધ્રુવ મહારાજ છે ભોગવે છે, બધી ઇન્દ્રિયો સક્ષમ હોય. અને પછી એને ધ્રુવ લોકનું નિર્માણ ભગવાન કરીને આપે છે. જ્યારે બ્રહ્માજીના સત્યલોકનો વિનાશ થાય, તો પણ ધ્રુવ લોકનો આજે પણ વિનાશ નથી થતો. આવા રાજ્ય બંને આપે છે, બરાબર. તો ભગવાન ને સૌથી જે પ્રિય છે એ જ્ઞાની વ્યક્તિ છે, કારણ કે શુદ્ધ ભક્તિમાં તલીન રહે છે. ભગવાન કે હું એને અત્યંત પ્રિય છું, એ મને અત્યંત પ્રિય છે. કારણ કે બહુનામ જન્મનામ અંતે તમને એમ થતું હશે કે લોકો આજ રવિવાર છે, બધા સૂતા છે, બધા ફરવા જવાના પ્લાન કરે છે, અને પ્રભુજી તમે તો ક્લાસે પૂરો નથી કરતા, 9 ને 14 થઈ ગઈ છે, બરાબર. અને આવો આપને વિચાર આવતો હોય કે અમારે હવારનો ભગવદ ગીતાનો ક્લાસ સાંભળવાનો. આજુબાજુ કેટલા બધા ધાબળા ઓઢી ઓઢીને હુતા છે, એસી ચાલુ કરીને હુતા છે, 10 વાગે 11 વાગે ઉઠશે. પણ તમે વિરલા છો. બહુનામ જન્મનામ અંતે
લાખો ને કરોડો જન્મ તમારા ને મારા થઈ ગયા છે, જ્ઞાનવાન મામ પ્રપદ્યમ, તે બધું જ્ઞાન પ્રાપ્ત કરીને આવ્યા છે, પછી આપણને ખબર પડી છે શું? વાસુદેવ સર્વમિતિ. ભગવાન કહે છે કે વાસુદેવ કૃષ્ણ છે, જ બધું છે, અલ્ટિમેટ ગંતવ્ય કૃષ્ણ છે. અને ભગવાન કે સ મહાત્મા શું દુર્લભ. આવો મહાત્મા મળવો મુશ્કેલ છે, જે વાસુદેવ શ્રી કૃષ્ણ સર્વસ્વ માનતો હોય. બરાબર. તો તમારી આજુબાજુમાં લોકો જોતા હોય, ભક્તિમાં ના આવતા હોય, સુતા હોય, તો સમજો કે હજી એના બહુનામ જન્મનામ તે બાકી છે, અને તમારા ને મારા થઈ ગયા છે. બરાબર. અને તમારા ને મારા ના થયા હોય તો પણ સુકૃતિના બળ ઉપર આપણને શ્રીલ પ્રભુપાદ જેવા આચાર્ય મળ્યા છે, અને આપણને સીધું સમજાવ્યું શું? વાસુદેવ સર્વમિતિ, કૃષ્ણ જ બધું છે, એના શરણે જાઓ. શ્રી કૃષ્ણ શરણમ મમ, ભગવાન શ્રી કૃષ્ણના શરણે જાઓ. બરાબર. ઘણા લોકો ભગવાનને નિરાકાર માને છે, ત્યારે ભગવાન એના ગાલ ઉપર તમાચો મારે છે 24મા શ્લોકની અંદર. અવ્યક્તમ વ્યક્તિમાં આપણને મન્યતે મામ અબુદ્ધય. તમારામાં બુદ્ધિ નથી. તમે એવું માનો છો કે હું પેલા અવ્યક્તમ હતો, પછી હું વ્યક્તિમાં આપણને, પછી એમાં વ્યક્તિ બન્યો. ઘણા એમ કે પેલા નિરાકાર હતા ને પછી રામ અને કૃષ્ણ બન્યા એમાંથી. ભગવાન કે પરમ ભાવ જાનંતો, તમે મારો પરમ ભાવ નથી જાણતા. જન્મ કર્મ ચમે દિવ્યમ, મારો જન્મ મારા કર્મ દિવ્ય છે, ચોથા અધ્યાયમાં મેં કીધું છે. તમે મારો પરમ ભાવ જાનંતો મમ અવ્યયમ, મારો કોઈ વ્યય નથી. એવું નતું હું પેલા નિરાકાર હતો ને પછી મેં સાકાર સ્વરૂપ લીધું, પછી મારો શરીરનો વ્યય થઈ ગયો, હું પાછો નિરાકાર થઈ ગયો. મમ અવ્યયમ અનુ ઉત્તમમ, હું ઉત્તમ છું, મારાથી ઉપર બીજું કોઈ નથી. તો ભગવાન નિરાકાર નથી. આ શ્લોકની અંદર જે લોકો ભગવાનને નિરાકાર માનતા હોય, નિર્ગુણ માનતા હોય, એને ભગવાન કહે છે અબુદ્ધય. કેવા છે? હજી બુદ્ધિ તમારી વિકસિત નથી થઈ. બરાબર. અને આવા લોકોની સામે ભગવાન કેવું પ્રગટ નથી થતો. જો 25મા શ્લોકમાં શું કે છે? નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢોયમ ના અભિજાનાતિ. આવા મૂર્ખ લોકોની સામે હું ક્યારે પ્રગટ નથી. ઘણા બધા એમ કે કૃષ્ણ છે, ભગવાન છે. બરાબર. ભગવાન હોય તો કયો મારી સામે પ્રગટ થાય? ભગવાન કે હું મૂર્ખોની સામે પ્રગટ નથી થતો, હું મારા ભક્તોની સામે પ્રગટ થઉં છું. બરાબર. ભગવાન પ્રગટ થાય છે, નરસિંહ મહેતાની સામે 52 વખત આવે છે, મીરાબાઈની સામે આવે છે, ભક્ત બોડાણાને લેવા માટે સ્વયં આવે છે. બરાબર. આવે છે ભગવાન. અહલ્યાબાઈનો ઉદ્ધાર કરવા માટે રામચંદ્રજી પ્રગટ થાય છે, અને સબરીબાઈ રાહ જોવે છે તો રામચંદ્રજી જંગલમાં જાય છે ને ઝૂંપડી સુધી, કે મારી ભક્ત રાહ જોવે છે. ભગવાન ભક્તની સામે પ્રગટ થાય છે. બાકી મૂઢો એમ ના બી જાણતી, મૂર્ખો મને ક્યારે જાણી શકવાના નથી કે હું અજન્મા છું. ફરીથી ભગવાન જો કે છે લોકોમાં અજમ, મારો કોઈ જન્મ નથી. અવ્યયમ, હું તો અવિનાશી છું. આ જાણવું પડે. બરાબર. ભગવાન કે હું બધું જાણું છું. વેદાહમ સમતિતાની, ભૂતકાળમાં થયું, વર્તમાનમાં થયું, ને હવે જે કઈ થશે ને બધું જાણું છું. મને કોઈ જાણતું નથી. ભગવાન ત્રિકાળ જ્ઞાની છે. એવું નતું કે કૃષ્ણ અહીંયા આવ્યા અને ભૂલી ગયા, માયામાં પડી ગયા, હવે કૃષ્ણને કઈ ખબર નથી. રામ આવ્યા, માયામાં પડી ગયા, ભૂલી ગયા, હવે કઈ ખબર નથી. નહીં. જયારે સમુદ્ર રસ્તો આપવાની ના પાડે છે ને, ત્યારે રામચંદ્રજી જે ક્રોધ બતાવે છે ને, ત્યારે સમુદ્રને ખબર પડી જાય છે કે આ તો ભૂલ થઈ ગઈ, પ્રભુ ક્ષમા કરો. બરાબર ને? તો ક્યારેક મોટા મોટા દેવી દેવતાઓ પણ મોહિત થઈ જાય છે કે આ જ ભગવાન છે. બ્રહ્માજી મોહિત થયા હતા, ઉપરથી જોતા જોતા કે આ જ પરમ બ્રહ્મ છે, આ નાનું બાળક છે, આ કઈ ભોગ લગાડવાની પદ્ધતિ છે, આજુબાજુમાં છોકરાઓ બેઠા છે, અને ભગવાન એના હાથમાંથી દહીં ને ભાત લઈને ખાય છે. ઓલો કે મધુમંગલ એમ કે જો જો કૃષ્ણ કે આજ તો મારી મમ્મીએ લાડુ મોકલાવ્યો છે, લે. આમ કરીને મધુમંગલ પોતે અડધો ખાતો છે ને અડધો કૃષ્ણ મોઢામાં મૂકે છે, અને બ્રહ્માજી આ જોવે છે. આ ભગવાન છે, આ પરમ બ્રહ્મ. વેદોમાં તો ઘણું બધું લખ્યું છે, આમ ભોગ લાગવો જોઈએ, આચમન કરવું જોઈએ, આ મંત્ર બોલવા જોઈએ, અને આ પરમ બ્રહ્મ છે. લાય પરીક્ષા લેવા દે. બ્રહ્મ વિમોહન લીલા પરીક્ષા લે છે. સ્વયં બ્રહ્માજી મોહિત થાય છે કે આ કૃષ્ણ ભગવાન છે. તો આપણા જેવા જીવો તો મોહિત થઈ જાય ને. બરાબર ને? પણ ભગવદ્ ગીતાના શરણે આવીએ, ભગવાનના મહાન ભક્ત હોય શ્રીલ પ્રભુપાદજી, એની પાસેથી સાંભળીએ તો આપણે ખબર પડે ભગવાન કોણ છે. બરાબર. ભગવાનની ભક્તિમાં ભજનતે મામ દ્રઢવત, ભગવાનની ભક્તિમાં દ્રઢ વ્રત થવું, માળા કરવી, મંગલા આરતી કરવી, જપ કરવા, ભોગ લગાડવો, એ તાત્કાલિક થતી પ્રોસેસ નથી. ભગવાન કહે છે તેષામ તો અંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્માણામ. પૂર્વ જન્મમાં, આ જન્મમાં પુણ્ય કર્મ કર્યા હોય, જેમના પાપ કર્મ ધીમે ધીમે નષ્ટ થતા હોય, સમૂળગા નષ્ટ થતા હોય, એ મોહના દ્વંદ્વમાંથી બહાર નીકળે. સુખ દુઃખ લાભ હાનિ. અને પછી શું થાય? તો કે ભજન તે મામ દ્રઢ વ્રત. જો તમે ભક્તિમાં દ્રઢ વ્રત ધીમે ધીમે થતા હોય તો સમજો કે આ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તમારા પુણ્ય કર્મ જે છે પૂર્વ જન્મના આ જન્મના એનું ફળ મળી રહ્યું છે, અને પાપ કર્મ ધીમે ધીમે નાશ થાય તો જ એ વ્યક્તિ કૃષ્ણની ભક્તિમાં આવી શકે છે. બરાબર. અને છેલ્લા 2 શ્લોકની અંદર
ભગવાન કહે છે બુદ્ધિશાળી મનુષ્યો જરા મરણમાંથી મુક્ત થવા પ્રયત્ન કરે છે એ મારી ભક્તિનો આશ્રય લે છે. બરાબર, વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. આ બે શ્લોકમાં અઘરા શબ્દ છે, બ્રહ્મ, અધ્યાત્મ, અને આગળનામાં અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે. અને આ બધા જ પ્રશ્ન 8મા અધ્યાયના શરૂઆતમાં 8 પ્રશ્ન, આ જ બધા શબ્દ લઈને અર્જુન પ્રશ્ન પૂછશે, પ્રભુ તમે આ પરમેશ્વરનું જ્ઞાન આપો છો ને, થોડુંક આ બે શ્લોકમાં સમજાતું નથી, મને કહો ને શું છે બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, અધિભૂત એટલે શું. અને ત્યાંથી 8મા અધ્યાયની શરૂઆત થાય છે. જેમ એવું છે મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને આ જગતનો, દેવોનો, યજ્ઞની સર્વ પદ્ધતિઓનો અલ્ટિમેટ નિયામક, કંટ્રોલર તરીકે જાણે છે, એ મૃત્યુ સમયે મને ભગવાન તરીકે પણ જાણી શકે છે, સમજી શકે છે અને મારા ધામમાં આવી શકે છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय, शिल प्रभुपाद की जय, गुरु महाराज की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे.